तं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय। सर्व भक्तों ने प्रणाम। हरे कृष्ण। हरे हरे कृष्ण कृष्ण जी। प्रणाम प्रभु हरे जी। कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। हरे कृष्णा सतगुरु ने श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। दंडवत प्रणाम सबना माता जी। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 3જા અધ્યાયનો બીજો ભાગ. નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત ભગવદ ગીતાને ઓનલાઈન સમજવાનો કોર્સ, એમાં આપણે આ લેવલ 2માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આ રીતે આપણે આજે આમાં આગળ વધશું. આ અધ્યાયમાં આપણે ત્રીજો ભાગ કવર કરશું, એટલે કે 1 થી 16 શ્લોક આપણે કવર કર્યા હતા. આપણે ત્રીજો અધ્યાય જે પ્રમાણે 5 ભાગમાં વિભાજિત કરેલો છે, પહેલો અને બીજો ભાગ ગઈકાલે લીધો આપણે, જેમાં આપણે 1 થી 16 શ્લોક કવર કર્યા, અને આજે આપણે ત્રીજો, ચોથો અને પાંચમો વિભાગ લેશું કે જેમાં આપણે 17 થી બાકીના શ્લોક આપણે કવર કરશું. તો આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને હવે નિષ્કામ કર્મ યોગ કેવી રીતે આપણે કરવો જોઈએ અને કેવી રીતે આપણે એમાં આગળ વધી શકીએ એ આ બાકીના પાઠમાં આપણને સમજાવશે. પેલા 1 થી 16માં શ્લોકમાં ભગવાન આપણને શું સમજાવે છે? અર્જુનનો પેલા પ્રશ્ન થાય છે પહેલા અને બીજા શ્લોકમાં કે ભાઈ મારે શું કરવું, મને નિશ્ચિતપણે બતાવો. તો આપણા દ્વિઅર્થી શબ્દોથી ઓર મૂંઝાઈ ગયેલું છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ એના ઉત્તરના રૂપમાં બતાવે છે કે ભાઈ કર્મ તો આપણે આજીવન કરવું પડશે, એક ક્ષણ પણ આપણે કર્મ કર્યા વિના રહી શકતા નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 17 થી 35માં શ્લોકમાં આપણને નિષ્કામ કર્મયોગમાં આપણને આગળ વધવામાં કેવી રીતે આપણે માર્ગદર્શન આપે છે, અથવા કેવી રીતે આપણે એમાં આગળ વધી શકીએ. તો સૌ પ્રથમ પહેલા 17માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે. હવે આ થોડુંક અત્યારે કે આપણે સાવધાનીથી આપણે બધા બેસી જાજો, સાવધાનીથી સાંભળજો બધા, કારણ કે અહીંયાથી છે ને હોઈ શકે કે આપણા મનમાં પણ કંઈક કન્ફ્યુઝન પાછું ઊભું થઈ શકે, કારણ કે આ શ્લોક દ્વારા છે ને અર્જુનના મનમાં પણ કન્ફ્યુઝન ઊભું થાય છે. એટલે પાછું છે ને આપણે જોશું કે 5મા અધ્યાયમાં આપણે કર્મયોગ આવે છે. તો અહીંયા આપણે પણ થોડુંક સાવચેત થઈ જઈએ કે ભાઈ આપણને પણ આવું કન્ફ્યુઝન આપણે થોડું ઘણું આપણે દૂર કરી શકીએ અથવા એને એવોઇડ કરી શકીએ. કારણ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંય આપણને કર્મ આપણે નથી કરવાના એના વિશે નથી કહેતા, પણ એક અલગ અવસ્થા વિશે આપણને વર્ણન કરે છે કે જે આ અવસ્થા ઉપર પહોંચી ગયા હોય ને
ત્યારે એના માટે કોઈ કર્તવ્ય કરવાનું રહેતું નથી. પણ સાથે સાથે આપણને એ પણ સમજાવે છે કે ભાઈ આટલી ઊંચી અવસ્થામાં પહોંચ્યા પછી એને કર્તવ્ય કરવાનું રહેતું નથી, એના માટે અથવા તો કોઈ કર્તવ્ય કર્મ રહેતું નથી, તેમ છતાં પણ એ લોકો કર્મ કરે છે. અને એ લોકો શું કામ કર્મ કરે છે એ પણ આપણને બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને અલગ અલગ દાખલાઓ આપીને બતાવે છે. ઇવન પોતાનો દાખલો આપીને પણ બતાવે છે કે પોતે પણ આવી રીતે બધા કર્મમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને પછી આપણને બીજું પરિણામ બી બતાવે છે કે જો આવા કર્મમાં આપણે પ્રવૃત્ત ન થઈએ તો શું એની દશા થાય. એટલે કે આપણે બધા અત્યારે થોડુંક સાવચેતી અને સાવધાની પૂર્વક આ બધા શ્લોકો જે છે નિષ્કામ કર્મયોગના આપણે સમજવાના છે. કારણ કે એના દ્વારા શું છે, આપણા ઘણા બધા સંશયો આપણને ભવિષ્યમાં પેદા નહીં થાય, અથવા તો કોઈ આવા સંશય લઈને આપણી સામે આવે તો એને પણ આપણે માર્ગદર્શન કે એવી રીતે આપી શકીએ. તો 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે જે મનુષ્ય આવી રીતે આત્મજ્ઞાન પ્રાપ્ત કરેલું છે અને પોતાના આત્મામાં જ આનંદ પામે છે, એટલે કે આ પોતાના જ આત્મામાં આનંદ પામવાનો મતલબ શું, કે પોતે સંપૂર્ણપણે આત્મસંયમી થઈ ગયો છે. એને બીજું કંઈ દેખાતું જ નથી, બીજું કંઈ સંભળાતું જ નથી, બીજું કંઈ જોતો જ નથી આપણે. અને એટલા માટે કહે છે કે તેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે. એટલે કે કન્ટિન્યુઅસલી એની સાથે જોડાયેલો જ હોય છે. કોની સાથે, તો કે ભાઈ પોતાના આત્મજ્ઞાન સાથે. અને આવી રીતે જ્યારે પોતાની પણ અંદર પણ સંતુષ્ટ રહે છે, બીજા કશાની એને જરૂર નથી, બીજા કશાની સાંભળવાની પણ એને દરકાર નથી, અથવા તો બીજા કોઈ લોકો શું કહે છે એ પણ એની કોઈ પરવા કરતો નથી. પોતે પોતાના જ અંદર સંતુષ્ટ છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કશું કર્તવ્ય રહેતું નથી. એટલે કે એને પછી પોતાનું સ્વધર્મ પણ નિભાવવાની એને જરૂરત રહેતી નથી. પોતાનું કર્તવ્ય કર્મ અથવા પોતાનું નિયત કર્તવ્ય કર્મ પણ કરવાની જરૂરત રહેતી નથી. પણ જસ્ટ એ ખાલી માઇન્યુટલી આપણે ધ્યાન આપજો કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના માટે કર્તવ્ય રહેતું નથી. એ બરાબર છે, પણ ભગવાન એમ નથી કહેતા અહીંયા કે એ કર્મ કરતો નથી. એટલે કે આના દ્વારા આપણે એમ કન્ફ્યુઝ નથી થવાનું કે ભાઈ માની લ્યો હું તો અત્યારે એકલો છું, મારે કોઈની જરૂર નથી, મારે કોઈની પરવા નથી, હું તો મારા આત્મજ્ઞાનમાં સંયમિત થઈ ગયો છું, હવે મારા માટે કોઈ કર્મ કરવાની જરૂર નથી. એટલે ડેફિનેટલી આ રીતે આપણે સમજવાનું નથી. કારણ કે શું કામ એ રીતે નથી સમજવાનું, પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં ક્લિયર કરે છે કે 18મા શ્લોકમાં કહે છે કે આત્મ સાક્ષાત્કાર પામેલા મનુષ્યને નિયત કર્મ કરવાની ના તો જરૂરત છે અને ન તો આવું કર્મ ન કરવાનું કોઈ કારણ પણ છે. ડેફિનેટલી એના માટે કોઈ જરૂરત નથી, પણ એ કર્મમાં પ્રવૃત્ત ન થાય એના માટેનું પણ એ કારણ નથી કે ભાઈ હું આત્મસંયમી થઈ ગયો, મને આત્મજ્ઞાન મળી ગયું છે એટલે હવે હું કોઈ કર્મ નહીં કરું. વળી અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ તેને જરૂરત હોતી નથી. આનો મતલબ શું આપણે, કે બીજા જીવાત્મા પર નિર્ભર રહેવાની જરૂરત રહેતી નથી. એને કેવી રીતે આપણે સંદર્ભમાં સમજી શકીએ આપણે? આપને શું લાગે છે ભગવાન આના દ્વારા આપણને શું કહેવા માંગે છે? શું કહેશો? થોડું ઘણું ગેસ કરો. હરે કૃષ્ણ. વિક્રમી હરે પ્રભુજી, કૃષ્ણ. મીરા, હરે કૃષ્ણ માતાજી, બોલો શશી માતાજી. તે કૃષ્ણ ભાવના વૃત્તમાં હોય છે, કૃષ્ણ પ્રેમમાં, એટલે બરોબર. પણ આનો મતલબ શું? કારણ તો સમજી ગયા કે ભાઈ ચાલો એને બીજા ઉપર રહેવાની જરૂરત હોતી નથી, પણ આનો મતલબ શું છે? એના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહેવા માંગે છે? અન્ય જીવાત્મા પર નિર્ભર રહેવાની પણ આપણે કોઈ બીજાની ઉપર નિર્ભર રહેવાની જરૂર નથી. આપણે આપણી રીતે કર્મ કરતા રહો, એ જ કરવાનું છે. ભક્તિ કરતા રહો અને કર્મ તમારું કરતા રહો. કોઈની ઉપર નિર્ભર નથી રહેવાનું. ઓકે, બરોબર. જે વિક્રમે હરે પ્રભુજી આપ કૃષ્ણ. શું કહેશો? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. જી. આ પ્રભુજી ભગવાન ઉપર શરણાગતિ સ્વીકારી લીધી હોય એટલે એને ખ્યાલ કર્યું બધું ભગવાન જ કરવાનું છે, એટલે બીજા જે જીવાત્મા ઉપર આશા રાખવાની કોઈ જરૂર રહેતી નથી. કારણ કે સમયે જે જરૂર હોય એ પરમાત્મા એ ભક્તને પૂરું પાડતો જ હોય છે. બરાબર. હરે કૃષ્ણ. સરસ હરે જવાબ કૃષ્ણ આપ્યો. પ્રભુજી. જી હરે પ્રભુજી બોલો. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આમાં પેલો કોઈ અભયમનો ગુણ ખરો ને એનામાં આપતો હોય છે. અભયમનો ગુણ આવે એટલે ત્યારે બધાથી મુક્ત થતો હોય છે. બરોબર. ઓકે, હરે કૃષ્ણ. એટલે બરોબર. બીજી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કૃષ્ણ ભાવનામાં જ કર્મ કરવું જોઈએ. બીજી કોઈ પરવા ના કરવાની, બીજી કોઈ ચિંતા ના કરવાની. ઓકે, સરસ પ્રભુજી. ઓકે, હરે કૃષ્ણ. એટલે કે જી માતાજી. માયાજાળથી પરે રહેવાનું છે. ઓકે, સંબંધ બરોબર.
સંકળાયેલા રહેવાનું નથી એવું મે બી. શું કહો છો કંગન માતાજી? ફરીથી બોલો, સંભળાણું નહીં. કોઈ પણ સંબંધોમાં સંકળાયેલા રહેવાનું નથી એમ. એટલે પ્રભુજી એ દ્રઢ નિશ્ચય થઈ જાય કે કોઈ પણ પરિસ્થિતિની અંદર ભગવાન મદદ કરશે એમ, ભગવાન પર મીન્સ આધાર રાખતો હોય અને પોતાની રીતે કર્મ કરતો હોય, એવી રીતે કહેવા માંગે છે કે નિર્ભર રહેવાની જરૂર નથી જીવાત્મા પર. ઓકે, આના આપણે સંદર્ભમાં છે ને Sorry. આ બધા જેમ કે હેલો, હા સોરી, કોણ કહે છે? શું કહેતા હતા? સોરી, એ તો હું એમ કહેતી હતી કે આપણે શ્લોકમાં કહીએ છીએ ને કે ત્વમેવ માતા જ પિતા ત્વમેવ બંધુ જ સખા ત્વમેવ, લાઈક ધેટ, એવી રીતે મારા ખ્યાલથી એનો મતલબ એવો હશે. બરોબર, ઓકે ઓકે, સરસ. ચાલો, ઈશ્વર આ બધા છે ને જે પ્રભુજી બોલો. ઓકે, આ બધા પ્રયત્ન કર્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધા જવાબ છે ને સારા આપ્યા પોતાના હિસાબે જોવા જઈએ ને તો. અને એમાં અમુક જવાબ આપણને છે ને સચોટ જવાબ બી હતા અને સારા જવાબ બી હતા. તો ડેફિનેટલી સૌ પ્રથમ તો જેમ કીર્તિમાં પ્રભુજીએ કીધું ને કે નિર્ભર એટલે કે નિર્ભયતાનો પણ છે ને આપણામાં ગુણ આવી જાય છે. જ્યારે આપણે આત્મજ્ઞાન કેળવેલું હોય છે, પૂરેપૂરો આત્મ સંયમી જોઈએ છીએ અને આત્માની સાથે જ આપણે જોડાયેલા હોઈએ છીએ, ત્યારે આપણે છે ને નિર્ભય થઈ જઈએ છીએ. ત્યારે આપણને લાગે છે કે ભાઈ સૌથી વધારે પાવરફુલ જે માણસ છે ને એ આપણી સાથે છે. એટલે કે એ એક નિર્ભયતાના ગુણથી પણ છે ને આપણને પછી બીજા કોઈની આવશ્યકતા પણ જરૂર રહેતી નથી અને બીજા કોઈ ઉપર નિર્ભર થવાની અથવા એના ઉપર ડિપેન્ડન્ટ થવાની પણ જરૂર નથી. અને બીજું એ રીતે છે કે જે પ્રમાણે મારા ખ્યાલથી આપણે રીતલાલ પ્રભુજીએ કીધું, કદાચ સોરી રમેશ પ્રભુજીએ કીધું કે પછી શું છે, આપણે જ્યારે ભગવાનની આવા ભાવથી જોડાયેલા હોય છે અને આવા ભાવથી જ્યારે ભગવાનની શરણાગતિ લીધી હોય છે ને, તો જસ્ટ આ બધા જેમ કે અત્યારે લેવલ 1 ક્લિયર કરીને આવ્યા છો, તો આપણે ખાલી યાદ દેવડાવું 9મા અધ્યાયનો 26મો શ્લોક યાદ કરજો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે મારા ભક્તોની જે જરૂરિયાત છે પૂરી પાડું છું અને મારા ભક્તો પાસે જે છે એનું રક્ષણ કરું છું. એટલે કે સૌ પ્રથમ તો પહેલા આવી આપણે નિર્ભયતા કેળવી લીધી. આપણને ખબર પડી ગઈ કે ભાઈ આપણે સૃષ્ટિના સર્જનકાર, માલિક, જે ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે, એના આપણે સહારે છીએ, આપણે એના શરણાગત છીએ. પછી આપણને હવે બીજા કોઈની જરૂરત નથી પડતી. એટલે કે આ ગુણ કેળવીને આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પછી જેમ કહે છે ને કે ભાઈ ભગવાનના શરણાગતિમાં આવેલો જે ભક્ત હોય છે ને એને પછી કોઈ કાર્ય કરવાની પણ જરૂરત રહેતી નથી, કારણ કે ભગવાન એની જે જરૂરિયાત હોય ને બધી પૂરી પાડે છે. અને ભક્તની જરૂરિયાત છે ને પછી ત્યારે કોઈ ભૌતિક જરૂરિયાત રહેતી પણ નથી. ત્યારે છે ને ઈશ્વર આપને સાથે હે ડરને કી ક્યા બાત હે. જી હા શશી માતાજી, બરોબર છે આપની વાત કે ભક્તોને જે છે ને ત્યારે ભૌતિક દુનિયાની કોઈ જરૂરિયાત હોતી નથી. એને શું આધ્યાત્મિક જરૂરિયાત હોય છે કે ભાઈ મારી ભગવાન પ્રત્યેની જે ભક્તિ છે, મારી ભગવાન પ્રત્યેની જે શરણાગતિ છે ને એ કન્ટિન્યુઅસલી બનેલી રહે. અને એની પાસે જે અત્યારે ભક્તિ છે ને એ જ એની માલ મિલકત અથવા આપણે કહીએ એસેટ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આ બંને ચીજ ત્યારે પૂરી પાડે છે ભક્તની, કે ભાઈ જો મારા ભક્તની જે જરૂરિયાત હશે એ પૂરી પાડીશ, એટલે કે એને જે ભક્તિનું વરદાન જોવે છે એ ભગવાન એને આપે છે. અને એની પાસે જે અત્યારે ભક્તિ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એની પાસે જે છે એનું રક્ષણ કરું છું. એટલે કે આ બે સેન્સના રૂપે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સંદેશો કહેવા માંગે છે કે જો જ્યારે આપણે આવી રીતે ભગવાનની શરણાગતિ લઈએ ને પછી આપણે એક તો પેલા નિર્ભય થઈ જઈએ છીએ અને એ ગુણ કેળવવાના હિસાબે આપણને એ લાભ થાય છે કે પછી આપણને બીજા કોઈ ઉપર ડિપેન્ડન્ટ કે એવી રીતે રહેવાની કોઈ જરૂરત રહેતી નથી. અને એની આગળ પેલા ભગવાન શ્રી કૃષ્ણ પણ એક બહુ મહત્વનો આપણને મેસેજ આપે છે કે જે આત્મ સાક્ષાત્કાર મનુષ્ય થયેલો હોય છે એને ન તો કોઈ કર્મ કરવાની જરૂર હોય છે કે ન કોઈ કર્મ ન કરવાનું કારણ બી હોય છે. હવે આ પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે બતાવે છે? કારણ કે આ લોકો પણ કર્મ કરતા હોય છે. એટલે પછી આગલા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે, જે આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. એટલે કે આ રીતે સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આપણે આત્મસંયમી થઈ જઈએ, આત્મજ્ઞાન કેળવી લઈએ. આપણા માટે માની લો કોઈ કર્મ કરવાની જરૂરત રહેતી નથી, તેમ છતાં પણ આપણે કર્મ કરવામાં પ્રવૃત્ત થવું જ જોઈએ અને કન્ટિન્યુઅસલી આવી રીતે અનાસક્ત ભાવથી આપણે આપણું નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ.
આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. કારણ કે ફળમાં જો આપણે આસક્તિ રાખશું તો એ ભગવાને આપણને પહેલા જ બતાવી દીધું છે કે ભાઈ આપણે બંધાઈ જશું. એટલે કે આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ગોળ ગોળ ફેરવે રાખશે. પણ આવી રીતે આપણે જો અનાસક્ત થઈને કર્મ કરતા રહેશું તો એના ફળ સ્વરૂપે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પરમેશ્વરની પ્રાપ્તિ થશે. એટલે કે એ જે કર્મો છે ને આપણા બંધન કરતા નહીં થાય. સૌ પ્રથમ તો માની લો કંઈ કરવાની જરૂર બી નથી, તેમ છતાં પણ આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને એ કર્મમાં પ્રવૃત્ત થઈએ છીએ તો પણ એ આપણા બંધન કરતા થતા નથી, કારણ કે આપણે ભગવાનને સમર્પિત થઈને એવા ભાવથી આપણે કર્મ કરીએ છીએ. તો એના ફળ સ્વરૂપે આપણને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવશે કે ભાઈ અલગ અલગ દાખલા આપીને કહેશે કે પેલા જનક રાજાનો દાખલો આપશે, પછી પોતાનો દાખલો આપશે, અને પછી જનરલ કોમન દાખલો બી આપશે કે ભાઈ જેના દ્વારા આપણે આવા કર્મમાં આપણે કન્ટિન્યુઅસલી પ્રવૃત્ત રહેવું જ જોઈએ. કર્મ ક્યારેય આપણે છોડવું જોઈએ નહીં. તો 20મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જનક મહારાજનો દાખલો આપે છે. કારણ કે જે કઠિન વસ્તુઓ છે ભગવદ્ ગીતામાં સમજવાની, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ કાં તો કમ્પેરિઝન આપી છે અથવા તો દાખલાઓ આપીને આપણને સમજાવ્યું છે. તો અહીંયા આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને દાખલા આપીને કહે છે કે જનક જેવા રાજાએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. હવે જનક રાજા એટલે કોણ? તો કે સીતા મૈયાના પપ્પા અથવા એમના ફાધર. હવે એ રામ ભગવાનના કોણ થાય? સસરા થાય. સસરા થાય. હવે તમે કહો કે ભાઈ જેની પુત્રી સાક્ષાત લક્ષ્મી હોય, સીતા મૈયા એમની પુત્રી હતા, એમને કામ કરવાની જરૂરત હોય? હવે જે ભગવાન ત્રિલોકના સ્વામી રામ ભગવાન, જે આપણે કૃષ્ણના જ અવતાર રૂપે આપણે અવતરિત થયા હતા, તો એને પણ કામ કરવાની જરૂરત હોય? તેમ છતાં પણ જનક રાજા જેવા રાજાઓનો એક્ઝામ્પલ આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એણે પણ નિયત કર્તવ્ય કર્મ કરીને પોતાની સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. એટલે કે આવા પુણ્ય આત્મા હતા કે જે આપણે કહી શકીએ કે ડેફિનેટલી સીતા જેવા પુત્રી એમને ત્યારે જ મળી શકે કે ક્યારે જ આપણે એવા આત્માઓને મળી શકે આ બધા આપણે વરદાન પ્રાપ્ત થાય. તો એમણે કંઈ કામ કરવાની તો જરૂર ન હોય, તેમ છતાં પણ એમણે કર્મ કર્યા હતા. હવે એ કહે છે આપણને કે માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કર્મ કરવું જોઈએ. એટલે કે આ દાખલો આપીને ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને કહે છે કે પ્રભુજી એક મિનિટ. આપણે આગલી સ્લાઇડમાં એવું હતું કે આત્મ સાક્ષાત્કાર વિશે જે કીધું હતું, એને કશું કર્મ કરવાનું જરૂર નથી રહેતી. પણ એ અવસ્થા અગર ભક્તને કેવી રીતે ખબર પડે કે મારી જે શરણાગતિ છે એ સંપૂર્ણ છે અને ભગવાને એને સ્વીકારી છે અને હવે મને આત્મા સાક્ષાત્કાર થયો છે? અગર થયો હોય તો ભક્તની દ્રષ્ટિએ કેવી ખબર પડે કે આ વસ્તુ થઈ છે? ઓકે, બહુ સરસ પ્રશ્ન છે પ્રભુજી કે ભાઈ ભક્તને ખબર કેવી રીતે પડે, રિયલાઇઝ કેવી રીતે થાય? તો આના સંદર્ભમાં છે ને સૌ પ્રથમ તો પહેલા છે કે ભાઈ આપણને કોઈ ચીજમાં ભૌતિક દુનિયામાં આસક્તિ છે કે નથી, એ સૌ પ્રથમ પહેલી ટેસ્ટ છે. આપણે જેમ કે મારા પરિવાર, મારા સંબંધો, મારી પ્રોપર્ટી, મારું માલિક, મારું શરીર, આપણે પોતેને દેહાત્મ ભાવથી આપણે સંપૂર્ણ રીતે અલગ તારવી શકીએ છીએ કે નહીં? સૌ પ્રથમ પહેલી ટેસ્ટ ઈ છે. અને એમાં જો આપણે પાર થઈ જાય ને તો આપણે કહી શકીએ કે ભાઈ આપણે આત્મસંયમી છીએ ને આત્મજ્ઞાન આપણને કેળવેલું છે. અને હવે માની લો બીજી ટેસ્ટના રૂપે આપણે ઓર આગળ વધવું હોય આપણે, તો જે કાંઈ પણ આપણા પરિવાર આ જે બધું છે એમાં માની લો કોઈક ને કાંઈક એવું અઘટિત ઘટના થઈ જાય એની સાથે, અથવા તો આપણી પાસે જે કાંઈ ભૌતિક દુનિયાનું આપણી પાસે છે એ બધું એક ઝાટકે એક સરખું વયું જાય, આપણને મનમાં દુઃખ થાય છે કે નહીં, કાંઈ ફરક પડે છે કે નહીં? આ બીજી ટેસ્ટ તરીકે આપણે આગળ વધી શકીએ. અને હજી જો આપણે ત્રીજી ટેસ્ટ જોવી હોય ને તો ભાઈ આપણે જે જીવન જીવીએ છીએ એમાં આપણું આચરણ કેવું છે. જો આપણે સ્થિત પ્રજ્ઞાના માણસોના જે ભગવાન શ્રી કૃષ્ણ ગુણો વર્ણવે છે 55 થી લઈને 72મા શ્લોક સુધીમાં, એ બધા ગુણોને આપણી પોતાની અંદર આપણે પોતે પ્રાપ્ત કરેલા છે, તો એ આપણને ટેસ્ટ આપી દે છે કે આવો જે સ્થિત પ્રજ્ઞ માણસ હોય છે ને, કારણ કે અર્જુનનો પ્રશ્ન ત્યારે એ જ હતો ને જે તમારો પ્રશ્ન અત્યારે છે કે જે આવી રીતે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો હોય એનું આચરણ કેવું હોય, એ કેવી રીતે બોલે છે, એ કેવી રીતે ચાલે છે. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 55 થી લઈને 72મા શ્લોકમાં જવાબ આપે છે સ્થિત પ્રજ્ઞ માણસના લક્ષણો કેવા હોય. તો આ બધા લક્ષણો જો આપણે પોતાની અંદર કેળવેલા હોય તો આપણે કહી શકીએ કે ભાઈ આપણે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ છીએ.
બરાબર અને સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ એઝ ગુડ એઝ અર્જુનને આત્મ સાક્ષાત્કાર થયેલો છે. બરાબર પ્રભુજી, મળી ગયો જવાબ આપને? બરાબર બરાબર. હરે એટલે કે કૃષ્ણ. હવે પ્રભુજી એ તો કેવું છે, ધીમે ધીમે અનુભવ થવા માંડે. એટલે આપણે જે વાંચ્યું છે બધું શાસ્ત્ર પ્રમાણે વાંચ્યું છે ને, એટલે આપણને આપણે કમ્પેરિઝન કરીએ કે પરિસ્થિતિ શું થાય છે, સંજોગો કેવી રીતે થાય છે, તો ધીમે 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 બધું અનુભવાતું હોય છે. પણ થોડો ધીરજ રાખવાની જરૂર હોય છે, ધીમે ધીમે બધું થાય છે. બરોબર. તો ભક્તોના સંગમાં રહીએ ને આપણે, પેલા જે મંદિરમાં ટેમ્પલમાં સંન્યાસી ને લોકો બધા રહેતા હોય, એમની જોડે આપણે જયારે સંપર્કમાં રહીએ ત્યારે કેવી રીતે વર્તન હોય છે, એ બધું સારી રીતે આપણને સરસ બતાવતા હોય છે. બરોબર ને? શું અનુભવ થાય ને બધું બરાબર. અને આપણને પોતાને જ અનુભવ થવા માંડે. ઓકે, ધન્યવાદ પ્રભુજી. એટલા માટે હવે અર્જુનને પણ જનક મહારાજનો દાખલો આપીને કહે છે કે ભાઈ તારે પણ તારી પાછળ જે આવનારી પેઢી જે છે, તારી પાછળ જે જન સમુદાય છે, એ બધાને શિક્ષિત કરવામાં પણ તારે અત્યારે યુદ્ધ તો લડવું જ પડે. કારણ કે ક્ષત્રિય તરીકે તારો પોતાનો સ્વધર્મ ઈ જ છે, તારું નિયત કર્તવ્ય કર્મ ઈ જ છે. તો એ કર્મ તારે કરીને આગળની આવતી પ્રજા માટે તારે દાખલા તરીકે પ્રસ્થાપિત કરવું જોઈએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ ચીજ 21મા શ્લોકમાં બતાવે છે, એક સાધારણ એક્ઝામ્પલ આપીને, અથવા તો એક જન સમુદાયના રીતે કે ભાઈ મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે. અનુસરણ કરવું એટલે કે શું? ફોલો કરવું. અને ફોલો કરવું એનો મતલબ નહીં કે ભાઈ આપણે કોઈ યુટ્યુબના બહુ મોટા ફોલોઅર્સના આપણે ફોલોઅર બની જઈએ. આપણે ઘણી વાર કોઈ ચર્ચામાં હોય ને, તમે જોજો કોઈ વ્યક્તિ એકબીજાને પૂછે તમે કોને ફોલો કરો છો, તો કે હું તો આ વ્યક્તિને ફોલો કરું છું. તો આજકાલ શું છે, એક જાતની ટ્રેન્ડ થઈ ગઈ છે, એક જાતનું આપણે કહીએ ને ફેશન થઈ ગઈ છે કે કોઈક એવા મહાનુભાવોનું નામ બતાવે કે જે બહુ પોપ્યુલર હોય અને જેનું સારી ઘણા એવા બધા ફોલોઅર્સ હોય, એટલા માટે કે ભાઈ હું આને ફોલો કરું છું. પણ જો સાચું આપણે જો ફોલો કરવું હોય કોઈને, તો આપણે ભગવાન શ્રી કૃષ્ણના જ્ઞાનને આપણે ફોલો કરવાનું છે. એટલા માટે જ કહે છે કે મહાપુરુષ પણ જે આચરણ કરે છે તેનું સાધારણ જન મનુષ્યને ફોલો કરે છે અથવા અનુસરણ કરે છે. અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો જે પ્રમાણે આપણે જોયું ને, જે મહાપુરુષો હોય ને, એ ખાલી જો બોલતા હોય ને, તો આપણે કહી શકીએ ને એના શબ્દોમાં આપણે આકર્ષિત થઈને એને જો ફોલો કરવા માંડીએ ને, તો એ આપણું સાચું જ્ઞાન નથી. એનું છે ને, એ જે બોલે છે ને, એની પોતાના કર્મમાં કેવી રીતે પ્રસ્થાપિત થાય છે એ પણ આપણે થોડું ઘણું જોવું જોઈએ. અને સાથે સાથે એનું જીવનમાં આચરણ કેવું છે એ પણ આપણે જોવું જોઈએ. તો એના દ્વારા આપણને છે ને સંપૂર્ણ રીતે સમજાય છે કે ભાઈ એના આચરણમાં અને એના શબ્દોમાં કોઈ તફાવત નથી, બંને સિમિલર છે. ત્યારે આવી રીતે જો આપણે કોઈને ફોલો કરીએ ને, તો એ આપણે સાચા એને ફોલો કર્યું કહેવાય. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બંને ચીજ બતાવે છે. જો મહાપુરુષ જે આચરણ કરે છે, અને પછી અહીંયા શું કહે છે, ઉદાહરણ રૂપ આચરણ, એટલે કે એનું જે આચરણ હોય છે ને એ પ્રસ્થાપિત કરે છે દાખલા રૂપી, કે ભાઈ આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ. આપણે આજે જેમ કે એક સામાન્ય દાખલો લઈએ, એક પરિવાર હોય, એમાં મા બાપ દીકરો બધા હોય આપણે, તો એનો જે પુત્ર હોય ને, એ તમે જોજો એના પપ્પાને મોસ્ટલી ફોલો કરતો હોય, અને એના ફાધરને એને ફોલો કરવામાં છે ને એને એટલો બધો કોન્ફિડન્સ અને એટલો બધો વિશ્વાસ હોય ને કે આખી દુનિયાની સામે છે ને લડવા માટે તૈયાર હોય. માની લો એ કોઈ એક ચીજ એના ફાધર પાસેથી જ્ઞાન તરીકે પ્રાપ્ત થયેલું હોય, અને એના ફાધરને પણ રોજબરોજની લાઈફમાં એ જોતો હોય કે મારા ફાધર કેવું આચરણ કરે છે, તો એનો દીકરો પણ છે ને એ આચરણ કરવામાં છે ને એટલો જ કોન્ફિડન્ટ અને એટલો જ વિશ્વાસુ જણાશે આપણને. દુનિયાની કોઈ પણ તાકાત એની સામે આવશે ને, તો એની સામે પૂરો લડવા માટે પણ તૈયાર હશે કે ના, હું જે કરું છું અને મારા પપ્પાએ મને જે શીખવેલું છે ને, એ જ ચીજ સાચી છે. આપણે જોજો આપણા જીવનકાળ દરમિયાન પણ ઘણીવાર આપણે છે ને આપણા મા બાપને યાદ કરીએ છીએ કે ભાઈ મારા ફાધરે મને છે ને મરતી વખતે અથવા જીવનકાળ દરમિયાન છે ને મને આ એક શિક્ષા આપી હતી, અને મેં પોતે જોયેલું છે કે મારા ફાધર છે ને હંમેશા આવી રીતે એ બધા ચીજોને ફોલો કરતા. તો આપણા માટે એ ચીજ માટે કેટલો દ્રઢ નિશ્ચય થઈ જાય છે, કેટલા આપણે કોન્ફિડન્ટ થઈ જઈએ છીએ કે આપણે કોઈ માણસને બોલતા બી જોયેલા છે અને એનું આચરણ કરતા બી જોયેલા છે, અને એવી જ રીતે જ્ઞાન આપતા બી જોયેલા છે. તો એ આપણા મનમાં બહુ દ્રઢતા આપણે કાયમ કરી દઈએ છીએ કે આપણે ત્રણ ચીજ આપણે એમાંથી જોઈને આપણે એનું આપણે પ્રસ્થાપિત દ્વારા આપણે અનુસરણ કરીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો બી દાખલો આપે છે કે હે પૃથાપુત્ર, ત્રણેય લોકમાં મારે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. ત્રણેય લોક એટલે ઉચ્ચતર લોક, મૃત્યુ લોક અને નીચે પાતાળ લોક, બધા ત્રણેય લોક, એવી રીતે 14 લોકને સમરાઈઝ તરીકે, કે મારા માટે કોઈ કર્મ નિયત કરેલ નથી. ભગવાન માટે કોઈ કર્મ નિયત કરેલ નથી કે ભગવાન આ જ કરવું જોઈએ, ના ન કરવું જોઈએ. મને કોઈ વસ્તુનો અભાવ નથી.
એટલે કે ભગવાનને તો કોઈ ચીજ ઇન્ટરેસ્ટેડ જ નથી. બધી ચીજ તો ભગવાનના જ માલિકની જ છે. આખા સૃષ્ટિના સર્જન કરતા, ધારણ કરતા, પોષણ કરતા ઈ જ તો છે. તો એની પાસે કઈ ચીજનો અભાવ હોય? એને કઈ ચીજ ન જોતી? લક્ષ્મીપતિ જેના પોતે લક્ષ્મીપતિ કહેવાય છે, સ્વામી કહેવાય છે. આખી દુનિયામાં જેટલી ધન દોલત બધી હશે એની એના થકી જ છે બધી આપણે. અને જે લેવું હોય પોતે લઈ શકે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને કોઈ વસ્તુનો અભાવ નથી. હાલાકી આ ચીજને આપણે એ રીતે ભૌતિક સેન્સમાં ન લેવી જોઈએ, પણ અહીંયા ભગવાનનો કહેવાનો તાત્પર્ય એ છે કે ભગવાન પાસે બધો જ ઐશ્વર્ય છે અને બધી જ સંપત્તિ અને બધું જ રીતે બધું સંપૂર્ણ માત્રામાં છે. કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત, ડેફિનેટલી કોઈ અભાવ નથી, તો પછી કાંઈ મેળવવાની જરૂરત બી નથી. તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. હવે આના સંદર્ભમાં આપણે જાણીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મનુષ્ય તરીકે અવતરી થયા હતા અહીંયા, ભગવાન શ્રી કૃષ્ણ અજન્મા છે. ભગવાન જૈનમાં નહોતા, પણ ભગવાન અવતરી થયા હતા. જ્યારે પણ ભગવાન અવતાર લઈને મનુષ્ય અવતાર લઈને ધારણ કરે છે ત્યારે આપણે કહેવાય છે ભગવાન કાં તો પ્રગટ થયા અથવા કાં તો અવતરી થયા. પણ આપણે ક્યારેય એમનું માનવું જોઈએ કે ભગવાન જૈનમાં હતા, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં કાલે પણ એ ચીજ ક્લિયર કરશે. તો આવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અવતરી થયા હતા ત્યારે ભગવાને પોતાના જીવનકાળ દરમિયાન આપણે કહીએ ને બાળપણથી લઈને જ્યારે પોતાનો ફરીથી પાછા પોતાના ગોલકધામમાં ગયા ત્યાં સુધીમાં એને બધા ટાઈપના કાર્યો કર્યા હતા. ઉંમર પ્રમાણે પણ એને બધા કાર્યો કર્યા હતા અને આપણે કહી શકીએ કે વર્ણાશ્રમ પ્રમાણે પણ એને બધા કાર્યો કર્યા હતા. જેમ કે આપણે પહેલા ઉંમર પ્રમાણે લઈએ, નાના હતા, બાળક હતા, ત્યારે એને શું રમવા કરવામાં ને એમાં બધામાં શોખ હોય, ધીંગા મસ્તી કરવામાં શોખ હોય. તો આપણે તો જાણીતા છીએ કે કૃષ્ણ ભગવાને બાળ લીલા માટે કેટલા પ્રખ્યાત છે. આપણે કેટલી બધી એમણે બધી અલગ અલગ બાળ લીલાઓ કરેલી છે. પછી આપણે જ્યારે મોટા થયા ત્યારે પોતે ગુરુના પાસે, ગુરુના આશ્રમમાં, સંદીપુની આશ્રમમાં પોતે ભણવા બી ગયા. એટલે કે બાળકના રૂપમાં એમણે પોતે બાળ લીલાઓ બી કરી અને બ્રહ્મચર્યનું પાલન બી કર્યું. પછી હવે મોટા થયા, મોટા થઈને પણ એણે શું કર્યું કે બી અલગ અલગ બધી શિક્ષાઓ પ્રાપ્ત કરીને એમાં પોતે નિપુણતા કેળવી અને સાથે સાથે એમણે પણ પોતાનો ઘર, પરિવાર, સંસાર બધું બનાવ્યું. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણની 16,108 રાણી હતી, એમાં 8 રાણીઓ મુખ્ય હતી અને 16,100 નરકાસુરના જે વધ કરવા માટે ગયા હતા અને વધ કર્યો હતો એના સંદર્ભમાં એમને રાણી તરીકે એમને પદ આપ્યું હતું અને સ્વીકારી રીતે, એટલે કે સમાજમાં માન્યતા આપી હતી. તો આવી રીતે બધા રાણીઓ સાથે પોતપોતાના અલગ અલગ મહેલોમાં પોતે રહેતા અને બધા અલગ અલગ કાર્યો કરતા. પછી હવે એમણે ક્ષત્રિય તરીકે પણ ઘણા બધા યુદ્ધો બી લડ્યા. પછી હવે આપણે જોઈએ કે જ્યારે પોતે આગળ વધ્યા પોતાની ઉંમરમાં, તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનો જે દેહ જે છે આપણે આધ્યાત્મિક દેહ છે, આ ભૌતિક દેહ નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો દેહ જે છે ક્યારેય ઘડપણમાં એટલે કે જરા વ્યાધિમાંથી પસાર થતો નથી. તો ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અલગ અલગ બધી આપણે જે કાર્ય કરવાના હતા એ પણ પોતે કર્યા. આપણને ભગવદ્ ગીતાના હિસાબે બધું જ્ઞાન આપ્યું. એટલે કે બ્રાહ્મણનું કર્તવ્ય શું હોય છે, બીજાને જ્ઞાન આપવું, એ પણ એમણે કર્યું. પછી હવે આપણે જોઈએ કે શુદ્ર તરીકે, તો કે શુદ્ર તરીકે જ્યારે યુધિષ્ઠિર મહારાજે આપણે રાસુ યજ્ઞ કર્યો હતો ત્યારે આપણે છે ને બધાના જે મહેમાનને બધાની લોકોને ઇન્વાઇટ કર્યા હતા, બધાને એમને ચરણ ધોયેલા હતા. બધાના જે પાતળ હતા એ પોતે પાતળે ઉપાડ્યા હતા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે બધા વર્ણાશ્રમ પ્રમાણે પણ કામ કર્યા છે અને બધી ઉંમર પ્રમાણે પણ બધા અલગ અલગ કાર્યોમાં પોતે પ્રવૃત્ત થયા છે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ હું પણ કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ કહે છે કે જો પોતે આ રીતે કર્મ ન કર્યા હોત તો શું થાત. એટલે કે જો હું નિયત કર્તવ્ય કર્મો સાવધાનીપૂર્વક ન કરું તો હે પાર્થ, બધા મનુષ્યો જરૂર મારા માર્ગનું અનુસરણ કરશે. હવે માની લો આપણે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અવતરી થયા, ભગવાન કહે કે ભાઈ હું તો ભગવાન છું, મારે કઈ કર્મ કરવાની જરૂરત નથી, તો શું થાત? ભગવાન પોતે જો કર્મ ન કરે તો આગળની આવનારી પ્રજાને બધું શું સમજત? એને એમ ન દેખાત કે ભગવાન હતા ને એમણે કર્મ નથી કર્યા અથવા એને કર્મ કરવાની જરૂરત નથી, એમની પાસે બધું છે, કાંઈ મેળવવાની જરૂર નથી, એ બધું ન જોત. પણ એ તો ખાલી એમ જ કહેત ને ભગવાને પણ કર્મ નથી કર્યા તો હું ક્યાંથી કર્મ કરું. આજે ઘણા લોકો શું છે ભગવાનને અનુસરવાનું કે છે, કે જેમ કે આપણે શિવજીનો એક્ઝામ્પલ લઈએ. ભાઈ શિવજી તો શું છે તો કે ભાઈ ભાંગ પીતા ને એવી રીતે કરતા ને. અરે ભાઈ શિવજીએ ભાંગ પીધું તું બરાબર છે, તો શિવજીએ ઝેર પણ તો પીધું તું ને, તો તું ઝેર પીને દેખાડ મને. પણ ના, આજકાલ તો શું છે આપણે કલયુગમાં છીએ, એટલે કે ખોટી ચીજ કોઈ કરી હોય
અને એ મોટો માણસ હોય, થોડીક પ્રખ્યાતિ મેળવી લીધેલી, એટલે આપણે કહીએ કે ભાઈ એણે એમ નથી કર્યું ને એટલે હું પણ એમ નહીં કરું, એણે આમ કર્યું એટલે હું પણ આમ કરીશ. એટલે કે આવી ખોટી રીતે બધા દાખલા પ્રસ્થાપિત થાય છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ એટલા વખત પહેલા આપણને દાખલા રૂપે કહે છે કે ભાઈ હું જો સાવધાનીપૂર્વક કર્મ ન કરત તો બધા લોકો પણ એ જ રીતે એને ફોલો કરત. જી રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. આપ મ્યુટ છો રમેશ પ્રભુજી. ઓકે, ચાલો. 24મા શ્લોકમાં હવે આપણે આગળ વધીએ. રમેશ પ્રભુજી, આપનું જયારે ઓડિયો ઠીક થઈ જાય ત્યારે કહેજો. જો હું નિયત કર્તવ્ય ન કરું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ જો નિયત કર્તવ્ય કર્મ પોતાના ન કરાત તો આ બધા લોકનો વિનાશ થાત. આ બધા લોક એટલે ક્યાં? તો કે 3 લોક. 3 લોકનો વિનાશ થઈ જાત. બોલો, આજે ભગવાન શ્રી કૃષ્ણ જેનાથી આપણે આખી સૃષ્ટિનું સંચાલન કરે છે, આખું એનું એડમિનિસ્ટ્રેશન ચાલે છે, આખું એનું અનુશાસન ચાલે છે, એ પોતે જ જો કામ કરવાના બંધ કરી દે તો શું થાય? આજે દાખલા રૂપી લઈએ. ભગવાને આપણને 10મા અધ્યાયમાં શું કીધું હતું? વિભૂતિ યોગમાં, સૂર્યનો હું પ્રકાશ છું. ભગવાન કહે હું તો ભગવાન છું, ચાલો હું બેસી જાઉં છું ચૂપચાપ, મારે સૂર્યના પ્રકાશને આપવાની જરૂર નથી. સૃષ્ટિ કેવી રીતે ચાલે? ચાલે? પછી 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે આ બધા ગ્રહોને ભ્રમણ કક્ષામાં હું રાખું છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચાલો હું આરામથી બેઠો છું, મારે કર્મ કરવાની જરૂર નથી. આ બધું પૃથ્વીને બધું ગોળ ગોળ ઘૂમે છે ને, બધા અટકી જશે, બધું એકદમ સ્ટેચ્યુ પોઝિશનમાં આવી જશે. શું થાત? બોલો. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને બધા લોકનો વિનાશ થઈ જાય. બોલો, ભગવાન એક ક્ષણ પણ જો કામ કરવાનું મૂકી દે ને, આપણે તો ખાલી ત્યારે ભગવાન અવતરિત થયા હતા અને મનુષ્ય રૂપે જે કર્મ કેવી રીતે કર્યા એના દાખલા રૂપે આપણે સમજ્યા. પણ આજની તારીખમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણી સામે નથી. તેમ છતાં પણ ભગવાન અત્યારે એના ધામમાં બેઠા બેઠા પણ જો એક ક્ષણ માટે પણ કામ કરવાનું મૂકી દે ને, અહીંયા આપણે કહી શકીએ કે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે ને કામ કરે છે, એનું નિયત કર્તવ્ય કર્મ કરે છે. સૂરજનો પ્રકાશ મળે છે, પૃથ્વીને બધું ગોળ ગોળ એની ભ્રમણ કક્ષામાં ઘૂમે રાખે છે, તો જ આ બધું ચાલે છે ને આપણે, નહીં તો ક્યાંથી ચાલે આપણે? બોલો. એટલા માટે કહે છે ત્યારે હું અવાંછિત જન સમુદાય વર્ણશંકર પ્રજા ઉત્પન્ન કરવાનું કારણ બનું અને એ રીતે સર્વ જીવોની શાંતિ નષ્ટ કરનારો બી બનું. ડેફિનેટલી 3 લોક પણ નષ્ટ થઈ જાય, પણ સાથે સાથે જો ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ સમજાવે છે કે ભાઈ અણવાંછિત પ્રજા ક્યારે ઉત્પન્ન થાય. કારણ કે હવે તમે જુઓ, પહેલો અધ્યાય તમે યાદ કરો, અર્જુન 39 થી 45મા શ્લોકમાં શું કહે છે કે ભાઈ અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે. તો અણવાંછિત પ્રજા ક્યારે ઉત્પન્ન થાય? નહીં કે ભાઈ સ્ત્રી ભ્રષ્ટ થાય નહીં ત્યારે, પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જ્યારે આપણે પોતાના નિયત કર્તવ્ય કર્મમાંથી આપણે પદભ્રષ્ટ થઈએ ને, તો આપણે પોતે વર્ણશંકર પ્રજા કહેવાઈએ, અને એના પછીની જે પ્રજા ઉત્પન્ન થાય ને એ પણ વર્ણશંકર પ્રજા કહેવાય. તો સાચી વર્ણશંકર પ્રજા અથવા તો અવાંછિત જન સમુદાયમાં ક્યારે વધારો થાય? જ્યારે કોઈ માણસ પોતાનું નિયત કર્તવ્ય કર્મ ન કરે. આજે હું દાખલા રૂપી લઉં, આજે માની લો આપણો બધાનો પરિવાર હોય અને એમાં કોઈ સ્ત્રી કહે કે ભાઈ મને તો આ રસોડાને કિચનને બધું ગમતું નથી, હું રસોડાનું ચૂલા ચક્કીને બધું નહીં કરું. તો શું કેવી રીતે ચાલે સંસાર? બોલો. હા, આપણે એને મદદ કરીએ, આપણી મદદ ચાહે તો બધું બરાબર છે, પણ એ કે ના ભાઈ હું તો મારું કર્મ નહીં કરે ને હું તો આ બેસી ગઈ. બોલો, ઘરમાં સાસુ હોય, બધા હોય, બધું હોય તમારે, પણ અહીંયા આવી રીતે કર્મ કરવાનું ના પાડે તો એ આપણે ચાલે? બોલો સંસાર. તો એ જ આપણે અણવાંછિત પ્રજા ઉત્પન્ન જેવું કરવા જેવું થયું ને. એટલે કે પોતાના નિયત કર્મથી આપણે પદભ્રષ્ટ થઈએ, એ આપણે વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થવાનું અથવા તો અવાંછિત જન સમુદાયમાં વધારેનું કારણ બની શકે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 25મા શ્લોકમાં, હે ભરતવંશી, જેવી રીતે અજ્ઞાની મનુષ્ય ફળ પ્રત્યે આસક્તિ રાખીને તેમના કર્તવ્ય કર્મો કરે છે, તેવી રીતે, એટલે કે શું, જેને આત્મજ્ઞાન નથી, જેને માની લ્યો આમાં વધારે ભૌતિક દુનિયામાં આસક્તિ છે, પોતાનો ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં ઇન્ટરેસ્ટ છે, એ લોકો શું કરતા હોય છે? આખો દિવસ સવારથી સાંજ મહેનત કરતા હોય છે, ગધેડાની જેમ મહેનત કરતા હોય છે. શેના માટે? તો કે હું વધારે ને વધારે પૈસા કમાવું. વધારે ને વધારે પૈસા કમાવાનો ઉદ્દેશ શું હોય છે? તો કે હું વધારે મારી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે ભેગું કરું બધું. એટલે કે છે કે આ લોકો એક અજ્ઞાની લોકો છે અને આવી રીતે કર્મ કરતા હોય છે. હવે એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ બીજી કમ્પેરિઝન કરે છે કે તેવી રીતે
વિદ્વાન જનોએ સામાન્ય લોકોને સાચા માર્ગે દોરવા માટે અનાસક્ત રહી કર્મ કરવા જોઈએ. એટલે કે બંનેમાં જો કેટલો તફાવત છે. ભગવાન જે તુલના કરે છે, એકને કહેશે અજ્ઞાની, બીજાને કહેશે વિદ્વાન જનો, એકને કહેશે કે જે આસક્તિ છે કર્મફળ પ્રત્યે, અને એકને કહેશે કે અનાસક્તિ. એકને શું છે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે કર્મ કરે છે, અને બીજાનો ઇન્ટેન્શન અથવા એમ શું છે, તો કે ભાઈ બીજા લોકોને માર્ગદર્શન આપવા માટે. એટલે કે ભગવાન જે કમ્પેરિઝન પણ કરે છે, પણ એ કમ્પેરિઝનના તુલનાત્મક એટલે કે કેટલું ઊંચું નીચું છે તમે જુઓ. એક પલડો જે છે કેટલું ભારે પલડો છે આપણે, જેમાં વિદ્વાન લોકો છે અનાસક્તિથી કામ કરે છે અને બીજા લોકોને માર્ગદર્શન આપવા માટે કામ કરે છે. અને જે બીજો પલડો જે છે આપણે કેટલો હલકો પલડો છે એમાં, કે ભાઈ જે લોકો અજ્ઞાની છે, જે લોકો આસક્તિ રહિત કામ કરે છે અને પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર તૃપ્તિ માટે જ કામ કરે છે. બોલો, એટલે કે બે ચીજની કમ્પેરિઝન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે એક કેટલો ઉચ્ચ માણસ છે અને એક કેટલો નીચો માણસ છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 26મા શ્લોકમાં કે વિદ્વાન મનુષ્ય, એટલે કે હવે જે ઊંચો માણસ છે એના માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્રષ્ટિ આપીને કહે છે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. એટલે કે જે માની લો આટલા ઉચ્ચ ભાવનાથી, આટલા ઉચ્ચ જ્ઞાનથી અને આટલા ઉચ્ચ ઉદ્દેશથી કર્મ કરે છે, અને એ જોવે છે આ નીચે વાળો જે માણસ છે કે જેનું બધું જ આપણે કહીએ કે અજ્ઞાન છે, આસક્તિ છે અને ખાલી ઇન્દ્રિય તૃપ્તિ શરીર સુખમાં પોતે પ્રવૃત્ત થયેલો છે, પણ એને પણ છે ને વિચલિત કરવા ન જોઈએ. શું કામે ન કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ શું કામે આમ કહે છે? તો કે ભાઈ તેમને કર્મનો ત્યાગ કરવા માટે પણ પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે કે માની લો એ સકામ કર્મમાં પ્રવૃત્ત છે, એને તમારે રોકવાના નથી અને એને કામ બંધ કરવા માટે પણ પ્રોત્સાહન આપવાનું નથી. કારણ કે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ. આપણે આપણા પરિવારમાં જ્યારે માની લો કોઈકને કહીએ, કીર્તિપાન પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, બધાને વિનંતી એટેન્ડન્સ ફરીથી. એટલે આપણે આપણા પરિવારનો દાખલો લઈએ કે માની લો આપણા પુત્રને પણ આપણે ક્યારેક કહીએ ને કે બેટા આમ નહીં કરતો. મનુષ્યનો સ્વભાવ એવો છે ને કે ભાઈ તમે જેને ના પાડશો ને એમાં જ પહેલા જશે. તમે એને કહેશો કે ભાઈ આ જગ્યાએ નહીં જાતો અને આમ નહીં કરતો, એ શું છે, એ જગ્યાએ પહેલા જશે અને જે તમે ના કરવાનું કામ છે ને એ જ પહેલા કરશે. આ નોર્મલ હ્યુમન ટેન્ડન્સી છે અથવા આપણે હ્યુમન નેચર છે. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને એ જ કહે છે કે જે આવો વિદ્વાન માણસ છે એને આવી રીતે જે સકામ કર્મમાં પ્રવૃત્ત છે અથવા તો પોતાના ઇન્દ્રિય તૃપ્તિ શરીર સુખમાં પ્રવૃત્ત થયેલ છે, જેને કાંઈ અજ્ઞાન નથી, એને પણ જે સકામ કર્મ કરે છે એને ત્યાંથી વિચલિત કરવા જોઈએ નહીં અને એને કર્મનો ત્યાગ કરવા માટે પણ રોકવા જોઈએ નહીં. કારણ કે આના સંદર્ભમાં ભગવાને જેમ ગઈકાલે આપણને કીધું હતું ને, મનુષ્ય એક ક્ષણ પણ કર્મ કર્યા વગર રહેવાનો નથી. તમે એને ત્યારે એને વિપરીત રીતે કહેશો ને કે આ જે કર્મ કરસ તો ખોટા છે, આમ નો કર ને આમ કર, એ માનશે જ નહીં. એના મનમાં એ ઉતરશે જ નહીં તમારે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો કરવાનું શું? આવા વિદ્વાન લોકોએ કેવી રીતે એ લોકોને સમજાવવાના, કેવી રીતે એ લોકોને જ્ઞાન આપવાનું કે ભાઈ આજે તું કરસ એ ખોટું કરસ, અથવા જો આજે કરસ આમાંથી તારે પાછું હટવું જોઈએ, આમાં આટલું પ્રવૃત્ત ન થવું જોઈએ. એટલા માટે કહે છે કે પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે શું? મોટિવેટ કરવાનો આપણે એને, કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવામૃતનો વિકાસ થઈ શકે. આજે જેમ કે એક એક્ઝામ્પલ આપું, માની લો આપણા બાળકને આપણે કોઈ ચીજ શીખવવાની હોય, આપણે એની જે શીખવામાં એમાં બહુ વાંધો આવતો હોય. એક્ઝામ્પલ લઈએ કે ભાઈ માની લો મોબાઈલ નહીં લેવાનો આપણે, જેમ આજકાલના ટ્રેન્ડ પ્રમાણે આપણે બહુ મા બાપ લોકોને પણ પ્રોબ્લેમ હોય છે બાળકો પ્રત્યે, અને મોસ્ટલી મા બાપ લોકો ઘણીવાર મોબાઈલમાં બહુ ઇન્વોલ્વ થયેલા હોય છે. એના બાળક દીકરા કે દીકરી બહુ મોબાઈલમાં ગેમ રમતા હોય કે કંઈક કરતા હોય તો એને ટાળવા માંગતા હોય કે ભાઈ મોબાઈલને તું એવોઇડ કર. હવે સીધું કહેશે બેટા મોબાઈલ મૂકી દે, તારે મોબાઈલ અડવાનું નથી, તારે પેલા ભણવાનું, તારે આમ કરવાનું છે. એ બાળક નહીં માને કોઈ દી. એ કદાચ તમારા ધાક ધમકીથી મોબાઈલ મૂકી બી દેશે, તમે એને મોબાઈલ નહીં અડવા દો, તમે એનો મોબાઈલ અલગ રાખી દીધું છે બરાબર છે, પણ તમે એને ભણવાનું કહેશો ને, ભણશે તો નહીં જ. ભણવામાં એનું મન નહીં લાગે તમારે. પણ હવે આના ઉપાય તરીકે આપણે શું કરવાનું કે ભાઈ માની લો આપણને એનો મોબાઈલ એની સ્ટડીમાં એમાં હેમ્પર કરે છે, એને વિઘ્ન પાડે છે, ડેફિનેટલી સાચી વાત છે. આપણે એને કહી શકીએ બેટા તું મોબાઈલમાં શું જોશ, કેટલો સમય આપસ તું મોબાઈલમાં, થોડું ઘણું આપણે એની પાસે બેસીને આપણે એનાલિસિસ કરીએ, સમજાવીએ, પછી એને આપણો પોતાનો દાખલો આપીને કહીએ બેટા જો મારી પાસે પણ મોબાઈલ છે,
હું પણ કામ કરું છું, તારા કરતા મારા બી કોન્ટેક્ટ વધારે છે, મારે પણ ઘણી રીતે જરૂર પડે છે, પણ મેં આજે શું મારા મોબાઈલની સિસ્ટમ બનાવેલી છે કે ભાઈ રાતના 8 વાગે ઘરે આવવું અથવા 9 વાગે જમ્યા પછી મારો મોબાઈલ હું સ્વિચ ઓફ કરી દઉં છું અને સવારે જ્યારે મારો ઉઠીને નિત્ય કાર્યક્રમ પતી જાય, જે મારે માળા કરવાની છે બધું કરી અને ઓફિસ જતી વખતે અથવા 9 વાગે હું મોબાઈલ ઓન કરું છું. 12 કલાક મારો મોબાઈલ સ્વિચ ઓફ રહે છે, 12 કલાક મારો મોબાઈલ ઓન રહે છે. અને હવે તો આજકાલ શું છે, મોબાઈલમાં પણ તમે આખું આવી ગયું છે, સ્ટેટિસ્ટિકલ ડાટા મળી જાય તમને કે આખા દિવસની અંદર તમે કેટલા વખત અથવા તો કેટલો ટાઈમ તમે મોબાઈલ જોયો અને શું જોયું એ પણ આવી જાય. ફોન કોલ આવી જાય, ટેક્સ્ટ આવી જાય, વોટ્સઅપ આવી જાય, ફેસબુક જોયું, આ જોયું, તે જોયું, બધાનું તમને આખું ગોલ સ્ટેટિસ્ટિકલ આમ ચાર્ટ પાઈના હિસાબે મળી જાય છે તમારે. તો હવે તમે પોતાનો દાખલો આપીને કહી શકો છો, બેટા 12 કલાક મારો મોબાઈલ ચાલુ હતો, 12 કલાકમાંથી મેં આટલા મિનિટ ખાલી મોબાઈલ જોયો છે જો. અને એમાં પણ તું જો, મારે ખાલી ફોન જે આવ્યા હતા એ મેં ફોન રિસીવ કર્યા, થોડા ઘણા વોટ્સઅપ મેસેજ આવ્યા હતા એ મેં ચેક કર્યા છે. બોલો, હવે આપણે થોડોક એક્ઝામ્પલ તરીકે જોવું છે. ચાલો હું તમને મારો મોબાઈલ આજનો ડેટનો તમને ડાટા દેખાડી દઉં છું કેવી રીતે છે. કદાચ જો આ દેખાતો જ હશે, કે જેથી આપણે કહી શકીએ, દાખલો બેસાડી શકીએ કે ભાઈ આપણે કેવી રીતે આપણે જો દેખાય છે. અત્યારે કેટલા મિનિટ દેખાડ્યો મારો મોબાઈલ? હરે કૃષ્ણ, દેખાય છે? વંચાય છે શું કે નથી વંચાતું? હરે કૃષ્ણ પ્રભુજી, વંચાતું નથી, દેખાય છે પણ વંચાતું નથી. નથી વંચાતું. હવે વંચાય છે? ઓર પાસે લાવ્યો. અચ્છા, મારા ખ્યાલથી ઓલું બેકગ્રાઉન્ડ રાખેલું છે ને એટલે કદાચ નહીં દેખાતું હશે. હા પ્રભુજી, એટલે બેકગ્રાઉન્ડ ને લીધે નહીં દેખાતું. હા. ચાલો હવે જો દેખાય તો કદાચ હવે દેખાય છે. ના પ્રભુજી. ના પ્રભુજી, નહીં તમારે દેખાતો ને. આગળ રાખી થોડું એમ બતાવો છો, આંખો આમ કરીને આગળ કરીને. હવે તો આવ્યો? કદાચ નહીં. હા, નથી આવતો. વંચાતું તો ના, વંચાતું તો નથી. એટલે ઝાંખું દેખાય છે પણ આવ્યું છે. વાંચી વંચાણું નથી. 34 મિનિટ એટલું બતાય છે કઈક. હા 34 34 મિનિટ મિનિટ બતાવે છે પ્રભુ. 34 છે, 94 નથી, 34 છે. 34 34 હા, મિનિટ. 30. હા બોલો. મારે અત્યારે અહીંયા છે ને 7:15 વાગ્યા છે સાંજના. આખા દિવસમાં સવારથી લઈને અત્યારે સાંજના 7:15 સુધીમાં મેં ખાલી 34 મિનિટ મોબાઈલ યુઝ કર્યો છે. બોલો. એટલે કહેવાનું તાત્પર્ય શું કે આપણે કોઈ પણ ચીજ આવી રીતે આપણે જો કરીએ ને તો આપણે શું છે, આપણે બીજાને દાખલા તરીકે પ્રસ્થાપિત કરીને દેખાડી શકીએ કે ભાઈ જો આપણે પણ આવી રીતે ફોલો કરવું જોઈએ. એટલે કે જસ્ટ એક એક્ઝામ્પલ લીધો આપણા બાળકોને મોબાઈલ માટે. આ બીજા બધા એક્ઝામ્પલ આપણી લાઈફમાં આવી રીતે એપ્લાય થઈ શકે ડેફિનેટલી. અને એ પ્રમાણે આપણે પોતાનો દાખલો પ્રસ્થાપિત કરીને જો કહીએ તો જ એને આપણે સાચું માર્ગદર્શન આપી શકીએ અથવા તો સાચું જ્ઞાન આપી શકીએ. તો આ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને એ જ કહે છે કે જે લોકો આવી રીતે અજ્ઞાની છે, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં પ્રવૃત્ત થયેલા છે, ઘણી બધી આસક્તિ રહેલી છે, અને આપણે સંપૂર્ણ રીતે જો જ્ઞાન આપવું હોય તો આપણે એક ઝાટકે એને આવી રીતે ન કરીએ, પણ આસ્તે આસ્તે ધીરે ધીરે આપણે એને સમજાવવાનું અને કહેવાનું. આના સંદર્ભમાં એક આપણે બીજો એક્ઝામ્પલ બી લઈએ, જેમાં આપણે લેવલ 1માં હોય છે ને, 3જા કે 4થા અધ્યાયથી આપણે બધાને કહીએ છીએ કે ભાઈ તમે એક પણ માળા ન કરતા હો તો તમે એક માળાથી શરૂઆત કરો. આપણે ત્યારે કોઈને તરત નથી કહેતા કે તમારે 16 માળા કરવાની છે, તો ઓલો તો ભાગી જ જાય તરત. પણ એક માળાથી આપણે એને શરૂઆત કરવાનું કહેવાનું છે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 27મા શ્લોકમાં, જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. એકચ્યુઅલી હવે આ ભગવાન શ્રી કૃષ્ણ છે ને થોડોક ટોપિક ચેન્જ કરે છે અહીંયા, કે જે લોકો સકામ કર્મમાં ને એમાં પ્રવૃત્ત થયેલા હોય છે ને એ લોકો ઘણીવાર પોતાની જાતને આવી રીતે થોડું ઘણું કંઈક અચીવમેન્ટ કર્યું હોય, લાઈફમાં સક્સેસ મળી ગઈ હોય. કેટલા વાગ્યા છે પ્રભુજી અત્યારે? અત્યારે અહીંયા 7:15 થયા છે રાતના. કે આવી રીતે એ લોકો શું છે કે એમાં પ્રવૃત્ત થયેલા હોય ને, તો આપણે ક્યાં હતા?
સોરી ભૂલી ગયો. હા, કે જે લોકો એટલે માની લો સકામ થોડી કરવામાં ઘણી લાગેલા લોકો. સફળતા, હા, થોડી ઘણી સફળતા પ્રાપ્ત કરી લીધી, આવા સકામ કર્મમાં ને એમાં પ્રવૃત્ત થયા છે, તો એ લોકો છે ને પોતાની જાતને બહુ મોટા કરતા સમજી લે છે કે ભાઈ મારા કારણે થયું, મેં જ કર્યું, મારા વગર તો થાત જ નહીં, હું હતો એટલે જ કામ કર્યું, પાર પાડ્યું. એટલે કે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં એકચ્યુઅલી પ્રકૃતિના 3 ગુણો ધાર થતા હોય છે. એટલે કે બધા કારણો, કામની પાછળનું કારણ જો આપણે જોવા જઈએ તો આ ત્રિગુણી માયા જ છે. આપણને આ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જેવા જેવા ગુણો અને સ્વભાવ આપણે કેળવીએ છીએ એ પ્રમાણે આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને આપણે પોતાની જાતને કોઈ કર્તા તરીકે માનવું ન જોઈએ. હવે આપણા મનમાં એક પ્રશ્ન ઉભો થાય કે બધા કાર્ય તો આપણે પોતે જ કરીએ છીએ, તો આપણે પોતાની જાતને કરતા કેમ ન માનવું? તો આ એકચ્યુઅલી છે ને આપણો જ્યાં સુધી આપણે પોતાની જાતને શરીર સમજીએ છીએ ને ત્યાં સુધી આપણને આ કરતા ભાવ આવે છે. જેમ કે એક્ઝામ્પલ આપું અહીંયા, જેમ કે પિક્ચર આપણે આપેલું છે, આપણે માની લો ક્યારેક ટ્રેનમાં મુસાફરી કરી હોય, ડેફિનેટલી બધાએ કરેલી જ હશે અને ઘણા લોકો કરતા બી હશો રેગ્યુલરલી. આપણે જે ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ એ ટ્રેન માની લો ઊભી છે અત્યારે, અને આપણે એમાં બેઠા છીએ. હવે આપણી સામે એક જે છે ટ્રેન, એ ત્યાં ટ્રેન આપણે ચાલવા માંડી, પહેલા ઊભી હતી એ ટ્રેન બી, હવે એ ટ્રેન ચાલવા માંડી. તો આપણે જે ટ્રેનમાં બેઠા છીએ ત્યાં પણ આપણને શું લાગે છે કે ભાઈ આપણી ટ્રેન પણ ચાલવા લાગી. આવો અનુભવ થાય છે કે નહીં બધાને? શું કહો છો આ બધા? થાય છે પ્રભુજી, થાય છે. તો થાય છે આપણે પણ છે પ્રભુજી, ને થાય છે. આપણી અવસ્થા કેવી છે, આજે ટ્રેનમાં બેઠા છીએ ને એટલે કે આપણે આ શરીરધારી રૂપમાં છે ને આપણી આત્મા બેઠેલી છે. હવે આપણી સામેથી જે કાંઈ પણ બધા કાર્ય ને બધા આપણે કરીએ છીએ એટલે આપણે શું સમજીએ છીએ કે એ કાર્ય મારા કારણે થયું. જેમ કે આ સામેની ટ્રેન ચાલવા માંડી એટલે કે આપણે આ ટ્રેનમાં બેઠા છીએ અને આપણે સમજી લઈએ છીએ કે આપણી ટ્રેન પણ ચાલવા માંડી. એટલે કે આપણે શરીર દ્વારા જે કાર્યમાં પ્રવૃત્ત થયા છે ને કાર્ય પાર પડી ગયું, સફળતા મળી ગઈ, એટલે આપણે માની લીધું કે એ કાર્ય મેં કર્યું. આપણી અવસ્થા આ ટ્રેનમાં બેઠેલા જે સ્થિર ટ્રેન છે એના જેવી છે, અને સામે બધા જે આવા કાર્ય થાય છે એમાં આપણે સમજી લે છે કે મારા કારણે આ બધા કાર્ય થયા. સવારથી સાંજ સુધી આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત હોઈએ છીએ, સફળતાને બધું મળે છે, અને આપણે પોતાની જાતને શરીર માનીને આવી રીતે ટ્રેનમાં બેઠા છીએ, સમજી લીધું કે આ બધા કાર્ય મારાથી થયા. પણ એકચ્યુઅલમાં બધા કાર્ય ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે આપણને સમજાવે છે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ હોય છે. જી કીર્તિમાં પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે આપણે એવી રીતે સમજવાનું છે, સામેવાળાને બી એવી રીતે સમજવાનું છે. કેમ કે સામેવાળો બી એવું વર્તન કરતો હોય છે ને ત્યારે બી એને પ્રકૃતિના જે ગુણો મળેલા છે, જ્યાં આગળ એને જન્મ મળ્યો છે એ પ્રમાણે એને સંસ્કાર મળેલા છે, એટલે એ બિહેવ કરે છે. એવું આપણે સમજવું પડે કે નાની તરીકે. કેમ કે આપણે તો કર્મ કરીએ છીએ, પણ સામેવાળો જયારે રિએક્શન હાલતો હોય છે ને તો બહુ પરિસ્થિતિ બહુ મીન્સ બહુ ખરાબ હોય છે. એ વખતે આપણે ખાસ એ જાણવું જોઈએ, બરોબર, કે આ પ્રકૃતિના ગુણોને લીધે એને એવા ગુણ છે, એને અજ્ઞાન છે એટલે કરી રહ્યો છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સરસ પ્રભુજી. ઓકે, હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 28મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. એટલે કે માની લો જેને આ બધું જ્ઞાન થઈ ગયું છે, આત્મજ્ઞાન ને બધું થઈ ગયું છે, ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી, મનુષ્યનું લક્ષ્ય શું છે, ભગવાનની શરણાગતિ લેવાની છે, ભગવાનના ધામમાં પાછું જવાનું છે, એ પછી શું છે પોતાની જાતને આસ્તે આસ્તે છે ને આ સકામ કર્મ જે છે ને એમાંથી પોતાને અલિપ્ત કરે છે, પોતાની જાતને અલગ તારવતો જાય છે આસ્તે આસ્તે. એક ઝાટકે એના માટે પણ સંપૂર્ણ રીતે આપણે જોવા જઈએ ને તો પોસિબલ નથી, પણ પ્રયત્ન કરવા પડે છે. જેમ કીર્તિરામ પ્રભુજીએ કીધું ને, આપણે પ્રયાસ કરવા પડે છે કે જે આપણને આપણી ચેતનાને શુદ્ધ બનાવે છે, અને એવી રીતે પછી આપણે એમાં આગળ વધી શકીએ છીએ. અને બંને એટલું આપણે પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાંથી અથવા ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાંથી પોતાની જાતને અલગ તારવવાના અથવા અલિપ્ત તારવવા માટે આપણે પ્રયત્ન કરી શકીએ છીએ. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે 29મા શ્લોકમાં કહે છે કે ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાનીજનો દુન્વય કાર્યોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે અને તેમાં આસક્ત થાય છે. એટલે કે હવે સિક્કાની બીજી બાજુ આપણને સમજાવે છે, જેને ડેફિનેટલી આ બધું જ્ઞાન નથી, આવી રીતે જ આસક્તિથી લઈને અલગ અલગ કાર્યોમાં પોતે પ્રવૃત્ત થાય છે. તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે ઉતરતી કક્ષાના હોય છે. યાદ કરો, ઓલા 2 પલડા આપણે લીધા ને, એક માણસનું પલડું કેટલું ઊંચું છે અને એક માણસ બિચારો કેટલો નીચો કૃત્યમાં પ્રવૃત્ત થયેલો છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે ને કે ઉતરતી કક્ષાના છે.
તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં. ફરીને ફરીથી આપણને એ જ વોર્નિંગ આપે છે. આપણને વોર્નિંગ આપે છે એનો મતલબ કે આપણે થોડા ઘણા આપણે અત્યારે સમજીએ છીએ કે થોડા ઘણા અંશે સમજવાની કોશિશ કરીએ, વિદ્વાની અથવા જ્ઞાનની કેટેગરીમાં મૂકવાની કોશિશ કરીએ છીએ. આપણે પણ અત્યારે પૂરા વિદ્વાન નથી થયા, પૂરા જ્ઞાની નથી, પૂરા ભક્ત પણ આપણે નથી થયા, પૂરેપૂરો આત્મ સાક્ષાત્કાર આપણને થયો નથી. કારણ કે આપણે અત્યારે ટેસ્ટ એપ્લાય કરશું ને ઓલા સ્થિતપ્રજ્ઞ માણસની, આપણે એમાંથી 50% વધારેમાં તો આપણે ફેલ જ થવાના છીએ. પણ પ્રયાસ તો કરીએ છીએ. આપણે પગલું તો આરંભી દીધું છે, શરૂઆત તો થઈ ગઈ છે. એટલે થોડી થોડી તો ભગવાનની કૃપા થાય છે આપણા ઉપર. બસ એ જ સમજવાનું છે આપણે પોતાને. અને આવા લોકોને વિચલિત કરવાના નથી આપણે. એને આસ્તે આસ્તે એને પણ સમજાવવાની કોશિશ કરવાની છે. પણ પછી ભગવાન શ્રી કૃષ્ણ 30મા શ્લોકમાં કહે છે કે માટે હે અર્જુન, એટલે કે હવે આવી રીતે, હવે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાની તરીકે વર્ણવે છે, વિદ્વાન તરીકે વર્ણવે છે. એવી રીતે કહે છે, તારા સર્વ કર્મો મને સમર્પિત કરીને, મારા પૂર્ણ જ્ઞાનથી યુક્ત થઈને, લાભની ઈચ્છા રાખ્યા વિના, સ્વામિત્વનો દાવો કર્યા વિના તથા આચરણ રહિત થઈને તું યુદ્ધ કર. આળસ રહિત થઈને તું યુદ્ધ કર. તો આજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને થોડું ઘણું સમજાવ્યું હતું ને કે આપણે આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, ફળની આશા નથી રાખવાની. જે મને યાદ કરો બીજા અધ્યાયનો 47મો શ્લોક, એમાં 4 ચીજ ભગવાન આપણને બતાવે છે ને. તને તારા કર્મ ઉપર અધિકાર છે. બીજું તો કે તને તારા ફળ ઉપર તારો અધિકાર નથી. ત્રીજું ચીજ આપણને શું બતાવ્યું કે તું પોતાની જાતને કરતા નહીં માનતો. અને ચોથી ચીજ આપણને શું કીધી કે કર્મ ન કરવામાં પણ અનાસક્તિ નહીં કેળવતો. એટલે કે એમાં પણ આપણે તન, મન અને બુદ્ધિથી જ આપણે 100% આપીને કર્મફળની આશા ન રાખ્યા વગર પણ કર્મ તો કરવાનું જ છે. એમાં પણ કોઈ જાતની ઢીલ નથી છોડવાની. તો એ જ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી આપણને રિપીટ કરીને કહે છે ને કે જ્યારે આપણે આવા જ્ઞાનથી સંપૂર્ણ થઈ જઈએ, જ્ઞાનથી યુક્ત થઈ જઈએ, અથવા તો જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે લાભની ઈચ્છા રાખ્યા વિના, એટલે કે ફળની ઈચ્છા રાખ્યા વગર. એ થયું ને. ત્રીજું કહે છે સ્વામિત્વનો દાવો કર્યા વગર. સ્વામિત્વનો દાવો એટલે કે શું? હું કરતા થયું ને એવો દાવો નહીં કરવાનો, કે ભાઈ હું પોતાની જાતને કરતા માની લેવાનો. અને લાસ્ટમાં કહે છે કે આળસ રહિત થઈને. બીજા અધ્યાયનો 47મો શ્લોક યાદ કરો અને આ ત્રીજા અધ્યાયનો 30મો શ્લોક યાદ કરો. આમ પ્રેક્ટિકલી જોવા જાવ ને તો કોઈ ફરક નથી બંનેના શ્લોકના માધ્યમમાં. જે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગે છે ને એ જ 4 ચીજ એ શ્લોકમાં કીધી ને એ જ 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને કહે છે. આ છે ને બહુ સરસ મજાની આપણે ભગવદ્ ગીતાને સમજવાની છે ને એક્સરસાઇઝ છે. આપણે તમે જોજો એક એક ટોપિક ઉપર ભગવાને એટલા બધા શ્લોકો આપણને કીધેલા છે ને. આપણે બધા શ્લોકોની જ્યારે આખી ચેઇન બનાવીએ ને ત્યારે એક પર્ટિક્યુલર ટોપિક ઉપર આપણે એટલા એક્સપર્ટ અને નિષ્ણાત થઈ જઈએ ને, અને એટલું સરસ રીતે આપણા માઇન્ડમાં ઉતરી જાય ને કે આપણે કે ને કે ભાઈ એ ગમે તેને ગમે ત્યારે આપણે સમજાવી બી શકીએ. તો આ એક આપણે કહે ને કે 700 શ્લોકની છે ને આપણે અલગ અલગ ટોપિક વાઇઝ જો આપણે ચેઇન બનાવીએ ને તો ઘણું બધું છે ને આપણને જ્ઞાન પણ બહુ સરસ રીતે ક્લિયર થઈ જાય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 31મા શ્લોકમાં, મનુષ્ય મારા આદેશો પ્રમાણે પોતાના કર્તવ્યો કરે છે અને ઈર્ષા રહિત થઈને શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન કરે છે. તેઓ સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. એટલે કે જે મનુષ્ય ભગવદ્ ગીતાના જ્ઞાનનો પોતે અનુસરણ કરે, સાથે સાથે પોતાનું એનું આચરણ કરે અને પછી ભગવાનની ભક્તિ કરે, એટલે કે શ્રદ્ધાપૂર્વક આ ઉપદેશોનું પાલન, એટલે કે ભગવાનની ભક્તિ બી કરવાનું આવી ગયું અને સાથે સાથે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈર્ષા રહિત થઈને, એટલે કે મનમાં કોઈ જાતની એવી રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા આ બધી મલિનતા છે એ આપણા મનમાંથી આપણે હટાવવી જોઈએ. તો જ આપણે શુદ્ધતા તરફ આપણે આગળ વધી શકીએ. અને આવી રીતે જ્ઞાન કેળવીને આપણું આચરણમાં આવી જાય તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બંધનમાંથી, સકામ કર્મના બંધનમાંથી મુક્ત થઈ જઈએ. એટલે કે ભાઈ એ કર્મ પછી આપણને બાંધતા નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 32મા શ્લોકમાં, પરંતુ એટલે કે જે લોકો આવી રીતે નથી કરતા. ફરીથી સિક્કાની બીજી બાજુ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે માણસો ઈર્ષાવશ થઈને આ ઉપદેશોની ઉપેક્ષા કરે છે અને તેનું નિયમિત આચરણ કરતા નથી, તેમને સર્વ જ્ઞાનથી રહિત થયેલા, મૂર્ખ બનેલા તેમજ અજ્ઞાન અને બંધનનો ભોગ બનેલા ગણવા જોઈએ. ડેફિનેટલી આપણે આ બધું ચીજ સમજી જ ગયા છે અત્યારે હવે કે કેવી રીતે આ લોકો જે સકામ કર્મ અથવા જેને આ બધું અજ્ઞાન હોય છે અને બહુ આસક્તિ રહિત થઈને આસક્તિથી સાથે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર ભોગમાં જ પડેલા હોય છે, એ લોકોનું કેવી ગતિ થવાની છે. મનુષ્ય જીવન મળ્યું છે એ તો એને વ્યર્થ કરી જ નાખ્યું અને આગલો જન્મ પણ પોતાને મનુષ્ય જીવન નથી મળવાનું એ પણ ગેરંટી કરી નાખે છે. અને હજી ઓર અધોગતિ થવાની છે
એ પણ ભગવાન આપણને અહીંયા કન્ફર્મ તરીકે કહી દે છે. એટલે કે સમજી શકીએ છીએ કે આવા માણસોની હાલત કેવી હશે. ફરીથી યાદ કરો, જે ઉચ્ચ કક્ષાનો માણસ છે અને જે નિમ્ન કક્ષાનો માણસ છે, કેવી રીતે કાર્યમાં બધામાં પ્રવૃત્ત થાય છે. દિવસ રાત ગધેડાની જેમ મહેનત કરે છે, આપણે શું ફાયદો મળે છે એને? પછી ભગવાન શ્રી કૃષ્ણ 33મા શ્લોકમાં કહે છે, જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બહુ આપણને કે ને ડિફરન્શિએટ કહે ને, કોક ચીજમાં છે ને બહુ થીન હેરલાઇન ડિફરન્સ હોય આપણે, કે જેમ કે ત્રિગુણી માયા જે છે ને એ જ્ઞાની વ્યક્તિ ઉપર પણ એને અસર તો કરવાની છે. હજી પોતે ત્રિગુણી માયાથી પરે નથી થયો, મુક્ત નથી થયો, અને જે અજ્ઞાની વ્યક્તિ છે એના ઉપર પણ અસર તો કરવાની જ છે. પણ કેવી રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણે એનાથી બચવું જોઈએ, જ્ઞાની વ્યક્તિ કેવી રીતે ત્રિગુણી માયાથી બચી શકે છે, એનું એક આપણને થોડોક ઉપાય બતાવે છે અહીંયા, કે જ્ઞાની મનુષ્ય પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ કાર્ય કરે છે, કારણ કે દરેક મનુષ્ય 3 ગુણો દ્વારા પ્રાપ્ત થયેલી પ્રકૃતિનું જ અનુસરણ કરે છે. હોઈ શકે સાત્વિક ગુણોમાં છે, હોઈ શકે એમાં રજોગુણ બહુ ઓછો છે, અને હોઈ શકે તમોગુણ એકદમ નહીવત માત્રામાં છે, પણ તેમ છતાં હજી ત્રિગુણી માયાના પ્રભાવમાં તો છે જ. અને ત્રિગુણી માયા આપણને એવી છે કે ભાઈ ત્રણેય દોરડા છે ને કન્ટિન્યુઅસલી એકબીજા તરફ ખેંચતા રહેતા હોય છે. ક્યારેક કોક દોરડું પોતાની તરફ ખેંચે, ક્યારેક બીજું દોરડું ખેંચે, ક્યારેક ત્રીજું ખેંચે. કોણ વધારે આપણને ક્યારે જોશથી ખેંચી લેશે ને ક્યારેક આપણે એમાં વધારે ખેંચાઈ જશું, એનો કોઈ ભરોસો નથી. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તો પછી દમન કરવાથી શું મળી શકે? એટલે કે શેનું દમન કરવાનું? કે આપણી ઇન્દ્રિયો ઉપર જે આપણે સંયમ કેળવીએ છીએ. તમે ડેફિનેટલી આ પ્રશ્ન આપણને પણ ઉભો થાય. તો અર્જુનને ઉભો થાય પ્રશ્ન એની પહેલા જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ પ્રશ્ન રૂપી ઉભો કરે છે અને એનો જવાબ બી આપે છે, કે ભાઈ જો ત્રિગુણી માયાના પ્રભાવમાં બધા જ રહેવાના છે, સતોગુણી રહેવાનો છે, રજોગુણી રહેવાનો છે, તમોગુણી રહેવાનો છે, એનો માત્રા અલગ અલગ રહેવાનો છે, માત્રા બદલાતો રહેવાનો છે, તો પછી આપણે આટલો સંયમ કેળવીને આપણને ફાયદો શું? શું કામે આપણે આટલો સંયમ કેળવવાનો? શું કામે આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે નહીં કરવાનું? શું કામે આપણે શરીર ભોગ માટે આપણે બધા કર્મ નહીં કરવાના? આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને જવાબ આપે છે, કે કહે છે કે બદ્ધ જીવો દ્વારા ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આસક્તિ અને દ્વેષ અનુભવવામાં આવે છે, પરંતુ મનુષ્ય ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોના નિયંત્રણ હેઠળ આવવું જોઈએ નહીં, કારણ કે તે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને એક ઉપાય બતાવે છે. જેમ કે આપણે એક દાખલો લઈએ કે ડેફિનેટલી સારો માણસ સતોગુણના પ્રભાવ હેઠળ છે, ખરાબ માણસ ખરાબ તમોગુણના પ્રભાવ હેઠળ છે, અને એની જે વચ્ચે છે રજોગુણના પ્રભાવ હેઠળ છે. તો પછી માણસે શું કામ એની ઇન્દ્રિયનો આપણે નિયંત્રણ કરવી જોઈએ? તો એના સંદર્ભમાં એક આપણે એક્ઝામ્પલ લઈએ, જેમ કે ભરત મહારાજનો પણ અહીંયા સ્ટોરી છે. આપણે જે તમને ખ્યાલ હશે, આપણે બધા લીધેલી હતી લેવલ 1માં. બધાને યાદ છે ને લેવલ 1ની સ્ટોરી ભરત મહારાજની? હા, યાદ છે ને? તો એના ઉપરથી આપ શું તારણ કાઢો છો? આ શ્લોક સાથે શું કામે કનેક્ટેડ છે અને કેવી રીતે કનેક્ટેડ છે? હરે કૃષ્ણ, પ્રયત્ન કરો થોડો. હરે કૃષ્ણ પ્રભુજી, આપની ઇન્દ્રિય તૃપ્તિ વિશે અમે એ કહ્યું છે કે આપણે જે વસ્તુનું છેલ્લે કરીએ પણ આપણે યાદ કરીએ છીએ. જેમ હરણના મોંમાં એક હતા કે એમને હરણ વિશે બહુ જ હતું, તો એને લીધે એમનો પુનર્જન્મ બીજો જન્મ જે થયો હતો એ હરણમાં થયો હતો. એના માટે એ કહેવા માંગે છે ને કે આપણે ઇન્દ્રિય તૃપ્તિથી દૂર રહો, બને જેટલું તમે ભક્તિ કરો છો તો એ ભક્તિમાં તમે લીન રહો. ઓકે, બરોબર, ચાલો. પ્રભુજી આસક્તિ ના રહેવી જોઈએ, આપણે ખાલી ભગવાનમાં જ આસક્તિ રાખવાની, બીજી કોઈ ચીજમાં આસક્તિ નહીં રાખવાની. બરોબર, ઓકે. હરે કૃષ્ણ. એટલે કે ભરત મહારાજ હતા એ આખા પૃથ્વીના રાજા હતા, બરોબર? એમની જોડે બધું જ હતું, પણ એ આત્મક સાક્ષાત કરવાના માટે જ એ જંગલમાં ગયા હતા, બરોબર ને? અને એ જ એમનો ઉદ્દેશ્ય હતો. પણ પછી થોડું જે હરણ જે આવ્યું જીવનની અંદર પછી, અને એમાં આસક્તિ થઈ અને જે પોતાનું લક્ષ્ય ભૂલી ગયા. એટલે એ બધું આજે ઇન્દ્રિય તૃપ્તિ મીન્સ આપણી જે મોહ માયા છે, પછી આત્મક સાક્ષાત્કાર માટે અવરોધરૂપ છે, એવું આ શ્લોકમાં બી કહેવા માંગે છે, અને ભગવત મીન્સ ભરત મહારાજની કથામાં પણ એવું કહેવા માંગે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ઓકે, સરસ. ચાલો, બીજું કોઈ જવાબ? હરે કૃષ્ણ. અર્જુન ને કહે છે ને, નષ્ટ મોહાભવ, મોહ ન રાખ. ભૌતિક જગતમાં કોઈ પ્રત્યે આસક્તિ કે મોહ ન રાખ. એને એની જેમાં ભરત મહારાજ છે તે પણ આત્મજ્ઞાન લેવા માટે
ગયેલા આશ્રમ બાંધીને, પણ એને હરણ સાથે આસક્તિ થવાથી છેલ્લે હરણ નો અવતાર એટલે જ આવે છે એને. એટલે આસક્તિ કોઈ પ્રત્યે વધુ પડતો મોહ નહીં રાખવાનો અને કૃષ્ણ પીવાનો. ઓકે, હેમંત પ્રભુજી આ પ્રયત્ન કરો, શું કહેશો આપ? ભગવાને જે પ્રશ્ન ઉભો કર્યો એના સંદર્ભમાં આ શ્લોક અને ભરત રાજાની સ્ટોરીની બધા વચ્ચે શું રિલેશન છે આપણે? ઓકે, રમેશ પ્રભુજી આપ કઈ? ચિંતન પ્રભુજી આપનું કઈ ઇનપુટ? આમાં ભગવાન એવું કહેવા માંગે છે કે ઇન્દ્રિયો તૃપ્તિમાં આવવું નહીં અને આત્મા સાક્ષાત્કારમાં અનુભવમાં અવરોધ કરે છે ભગવાન. બરાબર છે, એ તો આમાં લખેલું છે, એ સમજ્યા આપણે. ઓકે, એટલે પ્રભુજી કેવું છે કે જો ઇન્દ્રિયોના વિષયના સંસર્ગમાં રહીશું ને તો મીન્સ દુઃખ અનુભવશું. જેવી રીતે દ્વેષ, આસક્તિ, દ્વેષ અને જે દુઃખ અનુભવશું, દુઃખની અંદર કેવા આપણા વિચારો એવા વિચારોમાં પડી જશું કે મૃત્યુ સમયે એવા વિચારો રહેશે તો પછી આપણને બીજો જન્મ એવી રીતે જ મળશે, તો આપણે પાછા બંધાઈ જશું. બરોબર? તો મેન તો એ છે કે આ વધારે ભોગની અંદર લાગે એટલે પછી ભોગમાં આદત પડી જાય એટલે પછી મનુષ્યને વધારે દુઃખ થાય એ ના મળે ત્યારે. બરોબર ને? તો એને લીધે આ એનાથી દૂર રહેવાની વાત કરે છે કે આત્મક સાક્ષાત્કાર કરવો છે કે ભગવાનના ધામ જવું છે, તો આ જે જન્મ મૃત્યુના ફેરામાંથી બહાર નીકળવું છે તો એ કરવું બહુ જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. જી પ્રભુજી બોલો. હરે કૃષ્ણ જી પ્રભુજી. માતાજી. હા જી માતાજી બોલો. હા, સ્થિતપ્રજ્ઞની અવસ્થા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરવો. ઓકે, ઠીક છે. ઓકે, ચાલો આપણે લઈએ હવે. ડેફિનેટલી આ બધા જે પ્રયત્ન કર્યો એના માટે ફરીથી ધન્યવાદ, કારણ કે થોડા પ્રશ્ન અઘરા પૂછું છું, મને લાગે છે એવું સુધી. ઓકે, તો ચાલો જોઈએ. સૌપ્રથમ ભગવાને શ્રી કૃષ્ણ પોતે જ પ્રશ્ન ઉભો કર્યો ને કે જે સતોગુણમાં હોય, રજોગુણમાં હોય કે તમોગુણમાં હોય, બધા લોકો ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ રહેલા છે. તો પછી એ લોકોને ઇન્દ્રિય સંયમ કરીને ફાયદો શું મળે છે? એ જ પ્રશ્ન હતો ને? એમ આઈ રાઈટ કે રોંગ? બોલો. જે ગયા શ્લોકમાં પ્રશ્ન હતો એ. તો જો હવે એના સંદર્ભમાં આપણે આ સ્ટોરી જે અહીંયા ભરત મહારાજની આપણે લઈએ. સતોગુણ, રજોગુણ, તમોગુણ. ભરત મહારાજ ત્યારે સતોગુણના પ્રભાવમાં હતા અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે આવેલા હતા. બરોબર? હવે એ માની લ્યો ત્યારે જયારે હિરણનું બચ્ચુને જોવે છે અને એમાં એને કંઈક ને કંઈક આસક્તિ જાગે છે, ત્યારે એને હિરણના એની ડ્યુટી શું હતી? સતોગુણના પ્રભાવ હેઠળ પોતે જ્યાં આવ્યા હતા એના ઉદ્દેશમાં પોતે લાગેલું રહેવાનું હતું, પણ જ્યારે હિરણના બચ્ચાને બચાવે છે અને એ બચાવે છે એમાં પ્રત્યે પછી એને આસક્તિ લાગે છે કે ભાઈ ના, હિરણનું બચ્ચું નાનુંથી મોટું થયું એના દેખરેખ હેઠળ. એને પૂછે છે શું કર્યું, રમ્યું, કર્યું, ખાધું, કીધું, એટલે પોતાના બાળકની જેમ એની સાથે વાતો ને બધું કરે છે. અને આના પ્રભાવ હેઠળ જ્યારે શું છે, એ ત્રિગુણી માયા જેના ઉપર પ્રભાવ કરી રહ્યો છે. હવે એની અવસ્થા જુઓ, ભરત મહારાજની અવસ્થા જુઓ તમે. ભરત મહારાજ આવ્યા હતા સાત્વિક ગુણમાં અને પોતાના ભગવાનને પ્રાપ્ત કરવા માટે, પણ એ આવી રીતે જરાક લઈપ્સા અથવા કહી શકીએ કે જરાક એને ઢીલ છોડી પોતે, અને એ આસક્તિમાં તણાઈ ગયા. તો ત્રિગુણી માયા તરત શું કર્યું, એનો જે રજોગુણીનું જે ઓલું દોરડું હતું પોતાની તરફ ઓર જોરથી ખેંચ્યું. એટલે કે ભરત મહારાજને રજોગુણી બનાવી દીધા આપણે કહી શકીએ, અથવા તો સાત્વિક ગુણનું જે દોરડું હતું એ થોડું ઓછું થઈ ગયું, આપણે એનો પ્રભાવ ઓછો થઈ ગયો. અને એ પ્રભાવ, રજોગુણના પ્રભાવ હેઠળ પછી ભરત મહારાજ જે છે હિરણમાં એને આસક્તિ જાગી જાય છે. પણ જો ત્યારે ભરત મહારાજે શું કર્યું હોત કે ભાઈ પોતાને હિરણ તરીકે નાનાથી મોટું કરવાનું હતું, એનું બચ્ચું તરીકે એનું સાર સંભાળ લીધી, એને દેખભાલ કરી લીધી, અને જેટલી વખત જરૂર હતી બરાબર છે, પછી એને પોતે છોડી દેવાની જરૂર હતી કે ભાઈ જા, તું તારા તો જંગલમાં જા, તારા જાવ હોય ત્યાં તું જા, તું મારા તરફથી છૂટો છે. તું આવતોય ઠીક છે, નો આવતોય ઠીક છે, વોલા આવતોય ઠીક છે, મોડા આવતોય ઠીક છે, ખાતોય ઠીક છે, નો ખાતોય ઠીક છે. મને હવે તારામાં કોઈ આસક્તિ નથી. મારી ડ્યુટી હતી, મેં મારું કર્મ કરાવી નિભાવી દીધું. હવે હું ફરીથી મારા સતોગુણમાં જ રહી જાઉં છું અને એ પ્રમાણે મારી ભક્તિ, ભગવાનની ભક્તિ કરવામાં પોતે પ્રવૃત્ત થાઉં છું. તો આ સિચ્યુએશનમાં શું થાય, રજોગુણ જે એને જરાક એને ઢીલ છોડી, એ દોરડું એને પોતાના તરફ ખેંચ્યું, એટલે કે ભરત મહારાજ એમાં ખેંચાઈ ગયા. પણ ભરત મહારાજે પોતાના ઉપર સંયમ કેળવેલો હોત તો શું એ રજોગુણ એના તરફ એને ખેંચાવા દેત? નો ખેંચાવા દેત ને.
અને પોતે ફરીથી પાછા સતોગુણમાં જ પાછા જાત ને, ત્યારે સતોગુણ શું કરત કે જો હવે આ પાછો મારા તરફ જ ખેંચાય છે, ચાલ હવે આને મારા તરફ જ લઈ લઉં. આપણે જે મોલી ટગ ઓફ વાર રમતા હોઈએ છીએ ને, પિકનિકમાં જઈએ ને વચ્ચે લાઈન દોરીને દોરડા ખેંચતા હોઈએ છીએ ને, બે ટાઈપના, બે સામસામે ટીમ ઊભી હોય છે, તો અહીંયા 3 ટાઈપના દોરડા છે. ચાલ હવે જરાક ઢીલ થોડે હું મારા તરફ ખેંચી લઉં, એટલે ત્યારે સતોગુણમાં રહી જાય. અને જો એ સતોગુણના પ્રભાવમાં રહ્યા હોય, પોતે પોતાના આત્મસંયમ અથવા પોતાની ઇન્દ્રિય ઉપર કંટ્રોલ કાબુ મેળવી લીધો ત્યારે એને, તો જેમ આત્મ સાક્ષાત્કારના માર્ગમાં અવરોધક તો ન બનત ને. જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એના પ્રશ્નના જવાબ રૂપે બતાવે છે કે જો આપણે ઇન્દ્રિય સંયમ અને ઇન્દ્રિય કાબુ કરવા માટે પ્રયત્ન કન્ટિન્યુઅસલી કરતા રહીએ, ગમે તે ગુણમાં હોઈએ, તો અલ્ટિમેટલી એના ફળ સ્વરૂપે આપણે આત્મ સાક્ષાત્કારના માર્ગમાં એ આપણને અવરોધક નથી થતી, પણ એ મદદરૂપ થાય છે. અને એ આપણને ભગવાનના આત્મ સાક્ષાત્કાર પ્રત્યે આપણને આગળ વધારવામાં મદદરૂપ થાય છે. એટલે કે જો એ રીતે ભરત મહારાજે કર્યું હોય તો કદાચ હોઈ શકે એને હિરણનો જન્મ ન મળે, પણ એને કરવામાં અસફળ રહ્યા, તો જેથી કરીને એને ઇમિડિયેટલી નેક્સ્ટ જન્મમાં તો આત્મ સાક્ષાત્કાર નો જ થયો, અવરોધક બની જ ગયું. એને એકવાર હિરણનું જ શરીર તો પ્રાપ્ત કરવું જ પડ્યું. પછી ભલે એના પુણ્યકર્મ ને બધા સારા હતા એટલા માટે ફરીથી એને જળ ભરતનો જન્મ મેળ્યો, પણ એકવાર તો અવરોધક, એક હિન્ડ્રન્સ તો આવ્યું, એક સ્પીડ બ્રેકર તો વચ્ચે આવ્યું છે એને લાઈફમાં આત્મ સાક્ષાત્કાર પ્રત્યે. તો આ જ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રશ્ન ઉપાડે છે એના જવાબ રૂપે આપણને બતાવે છે કે શું કામે આપણે સતોગુણમાં હોઈએ તો પણ આપણે આપણા આત્મ સંયમ, આત્મજ્ઞાનમાં આગળ વધવા માટે, આત્મ સાક્ષાત્કાર પામવા માટે આપણા ઇન્દ્રિયો પર કાબુ કરવો બહુ જ જરૂરી છે. ક્લિયર? બધાને સમજાઈ ગયું? શું કહો છો? કારણ કે આ બધી ચીજ થોડી ડિફિકલ્ટ હોય છે. આપણે છે ને ઇમિડિયેટલી હું અત્યારે ચાહું તો 1-2 મિનિટમાં આમ કહીને આમ બસ સરપાસ બી કરી શકીએ, પણ આપણે શું ટ્રાય કરીએ કે જેટલું આપણે એને કનેક્ટ કરી શકીએ, જેટલું આપણે પોતાની સાથે જોડી શકીએ અને સમજી શકીએ તો વધારે આપણને ફાયદો થશે. કારણ કે અલ્ટિમેટલી આપણો બધાનો પ્રોબ્લેમ એ જ છે. આપણે ઇન્દ્રિય ઉપર સંયમ કેવી રીતે મેળવવો, મન ઉપર કાબુ કેવી રીતે મેળવવો, ભૌતિક દુનિયામાંથી આસક્તિ કેવી રીતે આપણે કેળવવી. અલ્ટિમેટલી પ્રોબ્લેમ તો ત્યાં જ આવીને ઉભો રહે છે ને બધી. આ ચીજ એટલા માટે થોડી ડિટેલમાં સમજાવવાની કોશિશ કરી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 35મા શ્લોકમાં કહે છે કે પોતાના નિયત કર્તવ્ય દોષયુક્ત હોય તો પણ પૂરા કરવા, કે બીજા મનુષ્યના સારી રીતે કરેલા કર્તવ્ય કર્મ કરતા વધુ શ્રેષ્ઠ કરશે. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આપણને 18મા અધ્યાયમાં બી સમજાવે છે. પોતાના કર્તવ્ય કર્મ કરવામાં મરણ થાય તો તે પણ અન્યના કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થવા કરતા વધારે સારું છે. એટલે કે એકબીજાની કોપી કેટ નથી કરવાની આપણે, કારણ કે અન્યના માર્ગને અનુસરવું ભયાવહ હોય છે. તમે યાદ કરજો 18મા અધ્યાયનો 40 અને 41મો શ્લોક જ્યારે આવશે ને, સેમ ચીજ 100% જસ્ટ રિપીટ થાય છે. જેમ અહીંયા આપણે એક્ઝામ્પલ રૂપે લીધો ને, બીજા અધ્યાયનો 47મો શ્લોક, ત્રીજા અધ્યાયનો 30મો શ્લોક, બંનેમાં 4 ચીજ ભગવાને બતાવી, સેમ ચીજ છે. તો એવી જ રીતે આ ત્રીજા અધ્યાયનો 35મો શ્લોક અને 18મા અધ્યાયનો તમારે 40-41મો શ્લોક જોજો, બેમાં કોઈ ફરક નથી, સેમ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ રિપીટ કરે છે. અને આ શ્લોકનો કહેવાનો મતલબ એ છે કે ભાઈ દરેક કાર્યમાં કંઈક ને કંઈક દોષ રહેલા હોય છે, પણ એ આપણો જો નિયત ધર્મ હોય, સ્વધર્મ હોય, તો પણ એ આપણે આચરણ કરવો જોઈએ આપણે, અને એમાં આપણને કોઈ ક્ષતિ પણ હોતી નથી. પણ બીજાના આપણે સારા ગુણો ગણીને અથવા સારા કાર્યો ગણીને આપણે એને કોપી ન કરવા જોઈએ. આજે કોઈ છોકરો વિચારે કે ભાઈ ઓલો સોફ્ટવેર એન્જિનિયર બની ગયો અને બહુ સારી પૈસા કમાણો, બહુ એને સફળતા પ્રાપ્ત કરી, ચાલ હું પણ સોફ્ટવેર એન્જિનિયર બનું. પણ ભાઈ તારી લાયકાત જો અને એની લાયકાત જો, હોઈ શકે તું કંઈક બીજા માટે સર્જન કરવા પામેલો છો અને એ કંઈક બીજા માટે જ છે તારે. એટલે કે પોતપોતાના ગુણો અને લાયકાત પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ, નહીં કે બીજાની કોપી કરીને આપણે. આના સંદર્ભમાં એક સરસ મજાનું ચિત્ર બી છે, તમને ખ્યાલ હોય તો આપણે જયારે 18મો અધ્યાય લેતા હતા, યાદ છે કોઈની ચિત્ર? એક ઝાડ હતું અને એક માછલી, વાંદરો હોય, હાથી હોય. હા બરાબર, હા ઓકે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, હવે આપણે 5મો વિભાગ તરફ આગળ વધીએ, એટલે કે આપણા છેલ્લા પાર્ટ તરફ, કે જેમાં આપણે બાકીના 8 શ્લોક આપણે કવર કરશું, કે પરમ શત્રુ પર વિજય, એટલે કે વિષય વાસના. પછી અર્જુન એક મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછે છે અને બધાના સંદર્ભમાં આપણે જોઈશું. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને છેલ્લા 8 શ્લોકમાં એ જ બતાવે છે કે કેવી રીતે આપણે ઇન્દ્રિય સંયમ કેળવવામાં આપણને અલગ અલગ રીતે આપણી બુદ્ધિ કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. તો પેલા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન એક પ્રશ્ન બી પૂછે છે. અર્જુને કહ્યું, હે વૃષ્ણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરાવાયેલો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મ સાથી પ્રેરાય છે. એટલે કે માની લો આપણે બધું સમજી ગયા
કે ભાઈ આપણે ન કરવું જોઈએ, ઇન્દ્રિય ઉપર સંયમ કેળવવો જોઈએ, આપણે અનાસક્તિ કેળવવી જોઈએ, બધું થઈ ગયું. ઘણી ચીજ એવી ખોટી હોય છે જે આપણે જાણતા હોઈએ છીએ કે ન કરવી જોઈએ, તેમ છતાં પણ આપણે શું કામ એમાં બળજબરીથી એમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. આજે ઘણા લોકો જાણતા હોય છે કે આ કામ ન કરવું જોઈએ. આજે એક સાધારણ દ્રષ્ટાંત રૂપે આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો એક માણસે કંઈક ને કંઈક પોતાની બધી બચત ભેગી કરી અને એક સારો મજાનો ફ્લેટ લીધો, અને સાથે સાથે એને હોમ લોન બી લીધી, કારણ કે કંઈક ઓછા પડ્યા હતા પૈસા, એને હોમ લોન લીધી. હવે શું કરે, હોમ લોનના હપ્તા નહીં તો બધા શરૂ થઈ ગયા હોય, એટલે કે એ પોતે જે કામ કરતો હોય, જેમાં એને નોકરી કરતો હોય કે ધંધો કરતો હોય કે માની લો કંઈક ને કંઈક કારણસર ઓછું પડતું હોય કે એવી રીતે થતું હોય, અને એની સામે કંઈક એવા બીજા રસ્તા ખુલી જાય કે ભાઈ ચાલ ને આ થોડું કામ આડોઅવળું આમ કરી લે ને, આવી રીતે આમ કરી લે ને, થોડાક વધારે પૈસા મળી જશે. તો આપણે જાણીએ છીએ કે ભાઈ આ ચીજ કરવી ખોટી છે, પણ ત્યારે શું છે, કાંઈક ને કાંઈક એવા પ્રભાવ હેઠળ આપણે એ કાર્ય પ્રવૃત્ત થઈ જઈએ છીએ. જાણતા અજાણતા બી આપણે ખોટા કર્મમાં પ્રવૃત્ત થઈ જઈએ છીએ અને એવા કાર્ય આપણે કરી બેસીએ છીએ આપણે. તો આ અર્જુનનો પણ જે પ્રશ્ન આપણા વતી જે છે, આમ જોવા જાવ તો બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે. ઘણી વાર આપણી લાઈફમાં આમ થાય છે, પછી પાછળથી આપણને જ અફસોસ થાય કે ભાઈ આ કામ મારે નહોતું કરવું, આવી રીતે નહોતું કરવું, આ મેં કર્યું ને ખોટું કર્યું. તમારી પોતાની લાઈફમાં બી આપણે જોજો, કનેક્ટ કરજો, ક્યારેક ને ક્યારેક એવો પ્રસંગ કે એવું કંઈક આવેલો જ હશે કે જે આપણને પાછળથી અફસોસ થાય છે. આના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે છે 37મા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ એટલે કે શું કામે આપણે બળજબરીથી જાણતા હોવા છતાં બી ખોટું છે, બધું ખબર છે, તો પણ એવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. એ અર્જુનનો પ્રશ્ન હતો. એટલે કે છે આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ જ છે. ફરીથી યાદ કરો ભરત મહારાજનું એક્ઝામ્પલ. હવે માની લો તમે ક્યાંક ગયા છો, આપણે એક એક્ઝામ્પલ લઈએ આના સંદર્ભમાં કે એક માણસ રસ્તા ઉપર ચાલે છે. હવે રસ્તા ઉપર ચાલે છે ત્યારે એને માની લ્યો અત્યારે 500 રૂપિયાની નોટ લઈએ આપણે, નહીં તો પેલા આપણે એક્ઝામ્પલ તરીકે 2000ની નોટ લેતા આપણે. ચાલો 500 રૂપિયાની નોટ દેખાય છે. 500 રૂપિયાની એક નોટ, બે નોટ નહીં, પણ આપણે કહી શકીએ કે 10-15 નોટો એક સાથે આમ પડેલી એમ રસ્તામાં દેખાય છે. હવે એ માણસ શું કરશે, અલગ અલગ ગુણો, એનો અલગ અલગ પ્રભાવ હોય છે. જેમ કે જે માની લ્યો સતોગુણમાં જીવતો હશે, એ શું કરશે કે ભાઈ પૈસા ઉપાડશે, લેશે, અથવા તો કઈક સારા જગ્યાએ જઈને દાન આપી દેશે કે કંઈક કરશે. અથવા તો માની લો હજી એને કંઈ ખબર જ ન હોય, જેમ આપણે કહે છે ને કે ગુણાતીત વ્યક્તિના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જે ગુણો વર્ણવે છે ને, માટી, પથ્થરનો ઢગલો અને સુવર્ણનો ટુકડો, ત્રણેયને સેમ સમજે છે. માની લો આમાં 500 રૂપિયાની નોટની બદલે સોનાની 10 ગ્રામની ડગલી દેખાશે રસ્તા ઉપર, જો એ સાચો ગુણાતીત વ્યક્તિ હશે, એ શું સમજશે, બે આ તો પૃથ્વીનો જ અંશ છે ને પડ્યો છે, સોનાની ટુકડી હોય કે લગડી હોય મને શું ફરક પડે છે. એ ગુણાતીતની અવસ્થા હશે, એ જોઈને પોતે ત્યાંથી પસાર થઈ જશે. જે સતોગુણમાં જીવતો હશે એ શું કરશે કે ભાઈ એને ઉપાડે અને ક્યાંક કોઈ જગ્યાએ દાન પુણ્યમાં કે આપી દેશે. રજોગુણી શું કરશે, એ સોનાની લગડી ઉપાડશે, સીધો સોની પાસે જશે, એને વેચશે, રોકડા કરશે, અને એને પોતાને જે લેવું તો બધું પોતે ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે બધું મેળવશે. તમોગુણી શું કરશે, એ પણ ઈ જ કરવાનો છે, પેલા તો જઈને એને વેચશે અને કંઈક એવી આદતોમાં, કંઈક ખાવા પીવામાં કે એમાં પોતે વાપરી નાખશે. અલગ અલગ ગુણોના પ્રભાવ હેઠળ અલગ અલગ રીતેથી. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો ગુણથી ઉત્પન્ન થયેલ કામ છે, એટલે કે આપણા મનમાં ત્યારે એવી ટાઈપની બધી અલગ અલગ ઈચ્છાઓ જાગે છે. સતોગુણ જે ગુણાતીત હોય છે એના મનમાં કોઈ ઈચ્છા જ નથી જાગતી. સોનાની લગડી રસ્તામાં પડેલી જોવે છે, ખબર છે આ 10 ગ્રામની સોનાની લગડી છે, 24 કેરેટ લખેલું છે, બધું છે, ખબર છે, આરામથી પોતે ત્યાંથી પસાર થઈ જાય છે, મનમાં કોઈ ઈચ્છા જ નથી જાગતી. અને જે રજોગુણમાં એમાં હોય છે એમાં આવી રીતે બધી ઈચ્છા ઉત્પન્ન થાય છે કે જે પછી ક્રોધનું રૂપ ધારણ કરે છે, અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. એટલે કે ક્રોધ જે છે સૌથી મોટો આપણો શત્રુ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા અધ્યાયમાં બી બતાવે છે. કામ, ક્રોધ અને લોભ નરકના 3 દ્વાર છે. એટલે કે અલગ અલગ ગુણોના પ્રભાવ હેઠળ આપણે આવી રીતેમાં ખેંચાઈ જઈએ છીએ, તણાઈ જઈએ છીએ, અને આવી રીતે ખોટું કામ આપણે કરીએ છીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવે છે કે આ બધાનું કારણ શું, ક્યાંથી આવી રીતે. જે વિમલા માતાજી આપણો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી, એટલે એ જે ઉદાહરણ હતું, તો એમાં આપણે શુદ્ધ સત્વમાં કરવું છે કે સત્વગુણમાં તો મંદિરમાં આપ્યું તો એ અકર્મ ના થાય, તો પણ એ બાંધે આપણને.
માતાજી એકચ્યુઅલી છે ને આપણે જેમ કે દાખલાના રૂપમાં લીધું ને, જો સાચો ગુણાતીત વ્યક્તિ હોય ને, એ કીધું ને કે એને જોઈને ત્યાંથી પસાર થઈ જાય તમારે, એવો જાય. પણ આપણે એવું હવે વિચારીએ કે પછી કોઈ બીજાના હાથમાં આવે ને એ ખરાબ યુઝ કરે, એના કરતા આપણે મંદિરમાં દાન કરીએ તો એ વધારે સારું કહેવાય કે પછી શુદ્ધ સત્વમાં સારું કહેવાય? કે મને થોડું હવે જો કન્ફ્યુઝન થયું. હવે આના ઉપર બી લઈએ કે આમ જોવા જાવ ને તો શુદ્ધ સત્વ સૌથી સારું. સૌથી પહેલા તો છે ને ઈ ચીજ તમારે ત્યારે ગુણાતીતનો માલિક એટલે કયો ભાવ કેળવવાનો છે એ તમને સમજાવું. ત્યારે જે સોનાની લગડી તમને દેખાણી રસ્તામાં, તમે પોતે એના માલિકીની છે તો કે નથી? ભગવાનના માલિકીની છે. અને તમે એના કોઈમાં કોઈ માટીના ટુકડા કે પથ્થરના ઓલા સોનાની લગડીમાં કોઈ ફરક બી ન જોઈએ, એ થઈ ગુણાતીતની અવસ્થા. હવે જે તમે કહો છો કે ભાઈ સતો ગુણમાં જે જીવતો હોય એ શું વિચારે કે ભાઈ ચાલ આ મારી તો નથી, બીજા કોઈની પણ હશે, પણ હું આને શું કરું કે ભાઈ જઈને મંદિરમાં દાન દઈ આવું. એટલે કે એ તમે મંદિરમાં દાન દેવાના ભાવથી તમે જો આપી હોય, એટલે કે એ ભાવથી જો તમે આપી કે ભાઈ ભગવાનની માલિકીની છે ને ભગવાનને હું એને પાછી સુપ્રત કરી દઉં તો બરાબર છે તમારે. પણ હવે એમાં કોઈ દાન દેવા પાછળ પણ જો આપણો કોઈ ઉદ્દેશ નહીં હોય કે ભાઈ ચાલો ઈ હવે તમે સમજ્યું કે ભાઈ થોડું ઘણું આપણું થઈ જશે નામ કે આમ તેમ, તો એ તમારે રજોગુણી થઈ જાય. મળી છે તમને રસ્તામાંથી, તમારા માલિકીની છે નહીં, અને તમે ત્યારે શું ભાવે ઉપાડી કે ભાઈ ચાલ હું અત્યારે લઈ લઉં એટલે મારી માલિકીની કરી લઉં અને હું દાન આપું, અને એવા ભાવથી જો તમે કરી હોય તો એ ડેફિનેટલી રજોગુણી થઈ ગયું. એ તમારે સાત્વિક ગુણ બી ન ગણાય. એટલે કે મનમાં અંદર કયા ભાવથી તમે ઉપાડો છો અને કયા ભાવથી તમે એનું આગળનું કર્મ કરો છો એ બહુ ડિસાઈડ કરે છે. કારણ કે આ દાખલો લેવાનો મતલબ આપણે જેમ કે કાલે આપણે 5મો અધ્યાય લેશું ને, મૃગ રાજાની પણ આપણે સ્ટોરી લેશું. એ જે દાન આપે છે ને, ક્યારેક આવી રીતે આપણે પહેલા તો સ્વામિત્વ ભાવ આપણે છોડી દીધો. ભગવાન એના સ્વામી છે નહીં, પણ આપણે પોતાની માલિકીની કરી લીધી, અને પોતાની માલિકીની કરીને પછી આપણે દાન દેવા ગયા તો એમાં રજોગુણ બી આવી ગયો આપણે, અને આપણે સતોગુણ પણ આપણે થોડો ઘણો એની સાથે કોમ્પ્રોમાઇઝ કર્યું કહેવાય આપણે. તો ડેફિનેટલી એ ચીજ આપણે બને ત્યાં સુધી આપણે એવોઇડ કરીએ તો વધારે સારું. કારણ કે આમાં પણ જાણતા અજાણતા કંઈક પાપ જો થઈ ગયું તો એ આપણને બાંધી દેશે બસ. હવે તમે માની લ્યો થોડીક આપણે એડવર્સ હજી ઓર આગળ લઈએ તમારી જ વાતને, તમે એ ઉપાડી અને તમે આગળ ચાલો છો અને તમને કોઈ કે જોઈ લીધી એ સોનાની લગડી ઉપાડતા, અને એ જોયું અને ખબર છે કે ભાઈ આમ એની પોતાની માલિકી નથી ના ઉપાડી છે, અને તરત ત્યાંથી જઈને કોઈકને કમ્પ્લેન કરે ને એ પાછળ તમારે કોઈક માણસ આવે, તમે તો દોષમાં આવી જાઓ ને. જાણતા અજાણતા તમારાથી તો દોષ થઈ જ ગયો ને. તમે તમારી પોતાની માલિકીની કરવા ચાહીને એ ભાવથી તમે ઉપાડ્યો ત્યારે, અને કોઈ કે જોઈ લીધો એટલે તમારા ઉપર એક્શન થયું તો બસ તમે દોષમાં આવી ગયા. એટલે કે ઘણી વાર આવી રીતે છે ને દોષ થઈ જાય છે. જે અર્જુનનો પણ પ્રશ્ન એ હતો ને કે જાણતા અજાણતા બળજબરી પૂર્વક શું કામે આપણે આવું કાર્ય કરીએ છીએ, એની બદલે આપણે ઇગ્નોર કરીને ચાલતા થઈ જઈએ તો શું વાંધો ફરક પડે આપણને? આપણે શું કામ એટલી બધી જવાબદારી લેવાની, બધું કરવાનું? પછી ભગવાન શ્રી કૃષ્ણ માતાજી ક્લિયર થયો આપને? હરે કૃષ્ણ માતાજી. હા પ્રભુજી, ક્લિયર થયું. બસ ખાલી એ જ હતું કે આપણે ઉપાડીએ, મારે એટલે એવો ભાવ હતો કે આપણે ઉપાડીએ તો કોઈ બીજું એને મિસયુઝ કરે, એના કરતા બેટર કે આપણે બી એ જ ભાવથી કે જે શુદ્ધ સત્વમાં હોય કે કઈ નથી તો એમ કરીને આપણે દાન કરી દઈએ, કે આપણે બી શુદ્ધ સત્વમાં રહેવા માટે મતલબ એ વિચારથી જ કરીએ તો વાંધો નથી આવતો હતો ને. પણ ના, તમે આવી તેમ જુઓ કે કોઈ કે તમને જોઈ લીધા જોઈ ઉપાડતા, લીધું તો આપણે એ વસ્તુ પ્રોબ્લેમ કરે. હા તો પછી એટલે તમે જાણતા અજાણતા એમાં દોષમાં ફસાઈ ગયા કે નહીં? તમને એ બંધન કરતા થઈ ગયું કે નહીં? એ રીતે જી કીર્તિભાઈ પ્રભુજી હવે તો સીસી કેમેરામાં પણ આવી જાય છે ને. હા, કેમેરામાં બી આવી જાય છે. આ વાત છે. એટલે કેવું છે આપણને આગળના અધ્યાયમાં આવશે જ કે આપણને જે સત્વગુણ બી સુખ અને જ્ઞાનથી બાંધે, બરોબર ને? તો એટલે આપણે શુદ્ધ સત્વમાં જવાનું, ગુણાતીત થવાનું, બરોબર ને? એટલા માટે બરોબર. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. તો હવે 38મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક સરસ મજાની ફરીથી કમ્પેરિઝન આપીને સમજાવે છે, અને એકદમ ટાઈમે પ્રશ્ન પાડ્યો. સારું માતાજી, વિમલા માતાજી, હું પણ એક એક્ઝામ્પલ આપીને કોશિશ કરી, પ્રયત્ન કર્યો આપણે સમજાવવાની. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એક જાતની કમ્પેરિઝન આપીને એક્ઝામ્પલ આપીને સમજાવે છે કે આ કેવી રીતે આપણે રજોગુણમાં એમાં પ્રવૃત્ત થઈએ છીએ. કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અને પૂર્ણ ગર્ભાશય, એટલે 3 ટાઈપના દાખલા આપે છે, અને 3 અલગ અલગ ટાઈપની આપણી જીવનની સ્થિતિ છે, આવૃત રહે છે. તેવી રીતે જીવાત્મા કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. એટલે કે જેમ કે અગ્નિ ધુમાડા, એટલે કે અગ્નિ શું હોય
પેલા ધુમાડો આપણને દેખાય. ક્યાંય પણ અગ્નિ પ્રજ્વલિત થાય ને પેલા આપણે એનાથી દૂર હોઈએ તો આપણને પેલા ધુમાડો દેખાય ને પછી આપણને અગ્નિ દેખાય. એટલે કે પેલા અગ્નિ ધુમાડાથી આવૃત થયેલી હોય. દર્પણ ધૂળથી એટલે કે અરીસામાં ધૂળ લાગેલી હોય અને ગર્ભાશયમાં આપણે ભ્રૂણ ગર્ભાશયથી આવૃત થયેલું હોય. તો આ જે 3 માત્રા જે દેખાડે છે ને એ આપણા જીવનની અલગ અલગ 3 અલગ અલગ માત્રા છે. જેમ કે આ જે જીવન છે ને આ આપણે કહી શકીએ કે ભાઈ વૃક્ષનું જીવન છે. જેમ એક ગર્ભાશયની અંદર બાળક એક જ જગ્યાએ રહીને કેવું આસ્તે આસ્તે ગ્રો થતું હોય છે, તો એવી રીતે વૃક્ષ પણ એક જ જગ્યાએ રહીને આસ્તે આસ્તે મોટું થતું હોય છે. આ દર્પણ એટલે કે ભાઈ પશુ જીવ. નથી સંભળાતો? મારો અવાજ નથી આવતો? અને આ જે છે ને આપણું મનુષ્ય જીવન છે. એટલે કે જ્યાં સુધી આ ધુવાડો શું છે તો કે ભાઈ આ ભૌતિક દુનિયાના મોહ માયાને આકર્ષણ છે. અથવા તો આ ધુમાડાને આપણે કહી શકીએ આ બધા ગુણો છે. ક્યારેક આપણે સતોગુણથી આવૃત થઈ જઈએ છીએ, ક્યારેક રજોગુણથી, તો ક્યારેક તમોગુણથી આપણે આવૃત થઈ જઈએ છીએ. અથવા તો આપણે કહી શકીએ કે આ બધા મોહ માયાથી આપણે આવૃત થઈ જઈએ છીએ. એટલે કે આપણી અંદરમાં રહેલા જે આત્માની જે અગ્નિ જે છે આપણે એ કવર થઈ જાય છે. અને આવી રીતે આપણું અજ્ઞાનથી આપણે ઢંકાઈ જઈએ છીએ. અને એના દ્વારા આપણે અલગ અલગ આવી રીતે આપણે કામમાં પ્રવૃત્ત થઈએ છીએ. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 3 સરસ મજાની કમ્પેરિઝન અને દાખલા આપીને સમજાવે છે કે આ જીવાત્મા કામ વડે જ વિભિન્ન માત્રામાં આવૃત થયેલો હોય છે. હવે આ કામ એટલે કે ઈચ્છા, એનું સ્થાન ક્યાં છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને બતાવે છે. આપણા શરીરમાં કઈ જગ્યાએ ઈચ્છાઓ પ્રગટે છે અથવા જાગે છે. તો 39મા શ્લોકમાં કહે છે કે એ રીતે જ્ઞાની જીવાત્મા શુદ્ધ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે. એટલે કે આપણી જે ચેતના જે છે જેમ પ્રમાણે એક્ઝામ્પલ આપ્યા એ પ્રમાણે ઢંકાઈ જાય છે. અને આ કામ કદાપી સંતુષ્ટ થતા નથી તથા અગ્નિની જેમ બળતો રહે છે. એટલે કે અગ્નિની સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણી જે ઈચ્છાઓ બધી પ્રગટે છે એની સાથે સરખાવે છે. કારણ કે અગ્નિમાં જેમ જેમ આપણી ઈચ્છાઓ સંતુષ્ટ કરતા જઈએ એ એક રીતનું કહી શકીએ કે આપણે અગ્નિમાં જે છે ને આપણે બળતણ ઉપર હોમીએ છીએ. અને જો અગ્નિમાં આપણે બળતણ જેટલું ને જેટલું વધારે હોમીએ એટલું એ બળતણ તો અગ્નિ ઓર પ્રજ્વલિત થાય ને. અગ્નિ ક્યારે બુઝાય નહીં. આપણે હિરલ માતાજી આપને મ્યુટ કરું છું. ઓકે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અગ્નિની સાથે આપણી અંદર જે ઈચ્છાઓ જાગે છે એની કમ્પેરિઝન આપીને કહે છે કે જેટલી આપણે ઈચ્છાઓ સંતુષ્ટ કરશું નહીં ક્યારે આપણે સંતુષ્ટવાની થતી જ નથી. એટલે કે અગ્નિમાં તેલ હોમવા જેવું અથવા ઘી હોમવા જેવું છે. એ ઓર ભડકે બળશે આપણે. પછી હવે ક્યાં આપણી આ ઈચ્છાઓ જાગે છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. 40મા શ્લોકમાં કહે છે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ આ કામના નિવાસ સ્થાન છે. એટલે કે આપણી આ જે ઈચ્છાઓ ક્યાંથી ઉદ્ભવે છે અને નિવાસ સ્થાન ભગવાન બતાવે છે. પહેલા તો આપણી ઇન્દ્રિયો અથવા ઇન્દ્રિયોના વિષયો, પછી આપણા મનની આવી રીતે બધી આપણી ઈચ્છાઓ જાગે છે મનમાં, અને બુદ્ધિ. ઇન્દ્રિયો અને મનમાં જો ઈચ્છાઓ જાગે ને ત્યાં સુધી તો બરાબર છે. અને એની આગળ જયારે આપણે ચિંતન કરીએ છીએ ને આપણી બુદ્ધિમાં જોડી દઈએ છીએ ને ત્યારે જ એ આપણને નુકસાન કરે છે. એટલે કે છે એ આ કામના નિવાસ સ્થાનો છે અને તેમના દ્વારા આ કામ જીવાતમાં વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. એટલે કે આવી રીતે આપણે આપણી જે કે ને કે આત્મજ્ઞાન જે છે એ કેવી રીતે આપણે મોહિત થઈ જઈએ છીએ જેથી આત્મજ્ઞાન આપણું ઢંકાઈ જાય છે અને એનો આપણને લાભ નથી મળી શકતો. એનું ભગવાન શ્રી કૃષ્ણ આપણા નિવાસ સ્થાનો બતાવે છે કે કઈ કઈ જગ્યાએ બધી ઈચ્છાઓ રહેલી છે. મન અને ઇન્દ્રિયો આપણે સૌથી પહેલા રીતે સમજી શકીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે કે આના સોલ્યુશન રૂપે હવે એનો ઉપાય શું કરવાનો શું આપણે તો કહે છે કે માર્ગ માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને એટલે કે સ્ટાર્ટિંગમાં જ જ્યારે આપણી ઈચ્છા ઉદ્ભવે ત્યારે ને ત્યારે જ આપણે કંટ્રોલમાં રાખવાની છે. અને શરૂઆતનો મિનિંગ પણ આપણે બે રીતે લઈ શકીએ. જ્યારથી આપણને આ બધું જ્ઞાન મળ્યું ત્યારથી, અથવા તો જાગ્યા ત્યારથી સવાર. અને બીજું એ રીતે કે ભાઈ આપણી જે આવનારી પેઢી છે એના માટે જો અત્યારે નાનપણથી આપણે આપણા બાળકોમાં આવી રીતે ઇન્દ્રિય તૃપ્તિ અને ઇન્દ્રિય સંયમના આપણે જો ગુણ કેળવીએ તો આપણને ઘણો ફાયદો થઈ શકે. કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કર્મ કરવાનું ઓછું પ્રાધાન્ય આપવું જોઈએ અને વધારે પ્રાધાન્ય આપણે ઇન્દ્રિય સંયમ ઉપર આપણે આપવું જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. એટલે કે આપણા આત્મ સાક્ષાત્કારમાં અવરોધક જો હોય તો એ આ કામ જ છે. એટલે કે ઈચ્છાઓ જ છે. આપણે કામનો મતલબ બંને રીતે લઈ શકીએ, ઈચ્છાઓ અને વાસના. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે બતાવે છે 42મા શ્લોકમાં કહે છે કે આને કંટ્રોલ કેવી રીતે કરવી.
પહેલા આપણને કારણ બતાવી દીધું કે ભાઈ અર્જુનનો જે પ્રશ્ન હતો કે શું કામે આવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ એનું કારણ બતાવ્યું તો કે ભાઈ ઈચ્છા. પેલા રજોગુણ બતાવ્યું ને રજોગુણ દ્વારા કેવી રીતે આપણો પ્રભાવ થાય છે ઈચ્છાઓ કેળવવામાં એ બતાવ્યું. પછી આપણા ઈચ્છાઓ કઈ કઈ જગ્યાએ રહેલી છે એ આપણને બતાવ્યું, ઇન્દ્રિય, મન અને બુદ્ધિ. હવે એ ઇન્દ્રિય, મન અને બુદ્ધિને આપણે કેવી રીતે કંટ્રોલ કરવી એ પણ આપણને અહીંયા બતાવે છે. તો 42મા શ્લોકમાં કહે છે કે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે. જળ પદાર્થ એટલે કે આ બધી ભૌતિક દુનિયામાં આપણને જે બધું દેખાય છે અને બધું આપણે જાણીએ છીએ, સમજીએ છીએ, એ બધું જળ પદાર્થ થઈ ગયું. નિકુષ્ટ શક્તિ છે ભગવાનની. અને એના કરતા ચડિયાતી કઈ તો કે કર્મેન્દ્રિયો. અને મન ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે. એટલે આપણી અંદર રહેલું જે મન જે છે આ બધી ઇન્દ્રિયો કરતા પણ ચડિયાતું છે. અને બુદ્ધિ જે છે એ મન કરતા પણ ચડિયાતું છે. અને આત્મા એ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. એટલે કે જ્યારે આપણે બુદ્ધિથી આપણે મનને કેળવીએ ત્યારે આપણે આ જ્ઞાનમાં સ્થિત થઈ શકીએ અથવા તો આત્મજ્ઞાનમાં સ્થિત થઈ શકીએ. અને એકવાર આપણે આત્મજ્ઞાનમાં સ્થિત થઈ જઈએ તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌથી વધારે શ્રેષ્ઠતર અથવા ઉત્તમ છે. તો આ રીતે આપણે જોઈએ છીએ આપણા ઇન્દ્રિયના જે 5 ઘોડા છે, ઘોડાને લગામ રાખવા માટે આપણે મન ઉપર આપણે કેળવવું જોઈએ, કારણ કે મનમાં દ્વારા જ આપણે એને આપણે મદદરૂપ થઈ શકીએ છીએ કે જેથી કરીને મનની ઉપર જે આપણી બુદ્ધિ જે છે બુદ્ધિ દ્વારા આપણે એક સ્લાઇડ આગળ વહીએ, બુદ્ધિ દ્વારા આપણે એને કેળવી શકીએ કે મનમાં જે ઈચ્છાઓ જાગતી હોય કેવી રીતે એના ઉપર આપણે કાબુ મેળવવો. અને એવી રીતે જો આપણે કાબુ મેળવી શકીએ તો આપણી અંદર રહેલી જે આત્મા જે છે એ જ્ઞાન આપણે કેટલી સરસ મજાની સ્મૂથ રાઈડ થાય. આપણે જેમ ગાડીમાં બેઠા હોઈએ અને ડ્રાઈવર માની લો ખરાબ હોય, આપણે ખાડા ખબડા આવે, આ તે કરે, ગમે તેમ કરીને રફ ડ્રાઇવિંગ કરતો હોય તો આપણે પાછળ બેઠેલા આપણી સીટ વાળાને કેટલો પ્રોબ્લેમ થાય. પણ જો ડ્રાઈવર બહુ સરસ હોય તો આપણી આત્મા આપણે સરસ મજાની આપણે જર્નીમાં આપણે આગળ વધી શકીએ. તો આપણું આ જે શરીર રૂપી જે રથ છે એની જે આપણે 5 ઇન્દ્રિયો છે, કર્મેન્દ્રિયો છે, એને આપણે મન અને બુદ્ધિથી આપણે કેળવવાની છે. તો આપણી અંદર રહેલો જે આત્મા જે છે એની આપણે સરસ મજાની જર્ની અથવા તો સ્મૂથ રાઈડ આપણે થઈ શકે. હવે પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે એની પહેલા આપણે એ જાણી લઈએ કે ભાઈ આપણે પણ કઈ પ્રકારનું આપણે જીવન જીવીએ છીએ. આ સ્લાઇડ આપણે નોર્મલી લેવલ 1માં બી કવર કરીએ છીએ, તો બધા લોકો જાણતા જ હશો કદાચ કે ખાલી માની લો શરીર સુખ માટે આપણે જીવીએ કે ખાઓ પીઓ ને મોજ કરવો, તો એ તો જાનવર લોકો બી કરે છે. એ લોકો બધું કરી શકે છે. એ લોકો ખાઓ પીઓ ને મોજ કરે છે બધું. આપણે પછી આપણે માની લો થોડુંક આપણે વિષયાશક્તિ સ્તર ઉપર જઈએ, એટલે કે ભાઈ શારીરિકથી આપણે આગળ વધ્યા એક લેવલ, કે ભાઈ માની લો આપણા સુખ સગવડ ને બધું આપણે જોઈએ. આપણી બધી માટે આપણે જેમ કે ઘર બસાવીએ, ગાડી લઈએ, આ લઈએ. પેલા ખાલી ખાવા પીવાની રહેવાની જે આપણે જરૂરિયાત સમજી, હવે થોડી સુખ સગવડ વાળું આપણે જીવન જીવીએ. તો એવું જીવન પણ તો આપણે કહી શકીએ કે પશુ જીવે જ છે. આપણામાં એમનામાં કોઈ ફરક જ નથી આપણે. પછી આપણે જઈએ કે માનસિક સ્તર ઉપર. માનસિક સ્તર એટલે કે શું? થોડું ઘણું માની લો ભૌતિક દુનિયાનું આપણે જ્ઞાન ને બધું કેળવી લીધું. તો અહીંયાથી આપણે કહી શકીએ કે ભાઈ આપણા અને પ્રાણી જીવનમાં ફરક થાય છે. કારણ કે બાકીના લેવલ સુધી આપણા મને પ્રાણી જીવનમાં કોઈ ફરક રહેતો નથી. એ પણ પોતાના રહેવા માટે દર બનાવે છે, માળો બનાવે છે, પોતાનું અલગ રીતે પોતે રહે છે, બધું પોતે પણ ખાય પીવે છે, મૈથુન આ તે બધું ભોગવે છે, બધું કરે છે. પણ જે આપણે થોડું ઘણું ભૌતિક દુનિયાનું જ્ઞાન લઈએ છીએ એ લોકો લઈ શકતા નથી. પણ આ માનસિક સ્તર ઉપર પણ જ્ઞાન મેળવીને આપણને ઉદ્ધાર થવાનો છે તો કે ના. તો કે પછી આપણે બૌદ્ધિક સ્તર ઉપર આવવાનું છે. એટલે કે હવે આપણે થોડું ઘણું આપણે પોતાની જિજ્ઞાસા કરવાની છે કે ભાઈ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, એની સાથે મારો સંબંધ શું છે, આ સૃષ્ટિમાં આવીને મારું લક્ષ્ય શું છે, મનુષ્ય જીવન પ્રાપ્ત કેવી રીતે કર્યું અને આમાં મારે શું કરવાનું છે, એ લક્ષ્ય કેવી રીતે પ્રાપ્ત કરવું. આવા બધા જયારે સવાલો આવે છે ત્યારે આપણે કહી શકીએ કે આપણે બુદ્ધિને આપણે સારો ઉપયોગ કર્યો કહેવાય. અને આવા પ્રશ્નોના જયારે આપણે ઉત્તર ગોતવા માંગીએ છીએ ત્યારે આપણે કહી શકીએ કે આપણે પોતે આધ્યાત્મિક સ્તર ઉપર આપણે જીવીએ છીએ. આ રીતે આપણા પણ પોતાના જીવનના અલગ અલગ લેવલ છે. હવે આપણે ડિસાઈડ કરવાનું છે કે આપણે અત્યારે કયા લેવલમાં છીએ અને આપણે કયા લેવલમાં પહોંચવાનું છે. હવે પછી છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 43મા શ્લોકમાં, એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ અથવા તો કૃષ્ણભય ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. અલ્ટિમેટલી આપણે એ જ કરવાનું છે કર્મ કરીને, કે ભી આપણે મનની અંદર જે બધી ઈચ્છાઓ જાગૃત થાય છે એને આપણે હરાવવાની છે. આપણે એને આપણો નાશ કરવાનો છે. આપણે બને એટલી આસક્તિ આપણે આપણી પોતાની હટાવવાની છે. આપણે
અનાસક્તિ તરફ આપણે આગળ વધવાનું છે. આ જ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને અહીંયા સમજાવે છે. આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો એના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી રમેશ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. પેલો